હરિઓમ સ્વામીજી હરિઓમ. તે પાંડણાને કે જો આજે સ્વામીજી આવ્યા ને અમે વિચાર કરીએ કે હાલો આપણે પણ હે ને અમે તો જો અમે દરરોજ ને વાતો કરીએ ને જલસો કરીએ, આનંદ કરીએ, ભગવાનનું નામ લઈએ અને આપણે સંસારીને કેમ જીવવું ને એ હવે આપણે સંતો પાસેથી સાંભળવાનું. કારણ કે આપણે કઈ ખબર ન હોય એકતા ને આપણે જાણતાય નથી કઈ. કારણ કે આપણે આ સંસારમાં એટલા બધા એમાં હે ને બધા બિઝી થઈ ગયા હોય કે કામમાં, આપણા કામમાં, એટલે આપણે હે ને એ યાદી નથી આવતું કોઈ દી કે આપણે ભગવાનની યાદ કરીએ ને કદાચ આપણે કદાચ આ બધું માયા હે આપણે મૂકીને જવું પડશે એ યાદ જ નથી આવતું. એટલે હે ને આમાં એટલે બિઝી થઈ જાય એટલી. કારણ કે એક કામ જ્યાં મૂકીએ ત્યારે બીજું ચાલુ જ હોય કંઈક ને કંઈક એમ કે ઓલું આજે બાકી છે. કારણ કે હવે મારે ગાડી મર્સિડીઝ છે તો હવે મને થાય કે મારે ઓડીલા તો કંઈક મજા આવે, આઉડીમાં બહુ મજા આવે એમ કે ઓલી આપણે જોઈએ ને રોડ ઉપર એમ. એટલે આ મનનો હે ને આવું હે ખેલ. એટલે આપણે હે ને કન્ટિન્યુઅસ ચાલુ જ રહીએ એમાં. તે મેં કીધું સ્વામીજીને કે આ હે ને બધાને આપણે અમને બધાને તમે કંઈક કયો કે આમાં કામ કરવું અમારે એમ. તો સ્વામીજીને આપણી વિનંતી કરીએ ને પ્રાર્થના કરીએ કે અમને આમાં તારો તમે કંઈક હે તો અમે આમાંથી તરીએ. બાકી તો ગુરુ તારે, બાકી અમારાથી તો કઈ થાય નથી. બધાયનો છે, એવું નથી કે એનો એકનો છે. અને આ પ્રશ્નો અનાદિથી આ જ પ્રશ્નો છે કે માણસને સુખી થવું, દુઃખમાંથી છૂટવું જ. આ બધા આપણા પ્રયાસો દિવસ રાત જે કંઈ કરીએ છીએ એ સુખી થવા માટેના છે. દુઃખ કોઈને જોતું નથી. બધાએ જીવ માત્રને, પ્રાણી માત્રને સુખ જોઈએ. તો દરેકના જે કંઈ બધા ખરાબ માણસો જેને આપણે કે પાપી કહીએ, અધાર્મિક પ્રવૃત્તિ કરતા હોય, પણ બધાનો હેતુ તો સુખ મેળવવાનો જ છે. પણ અજ્ઞાનવશ, સમજણના અભાવે એ પ્રયાસ કરે સુખ મેળવવાનો અને અંતે દુઃખ પ્રાપ્ત થાય છે. એનું કારણ એ છે કે ખોટી દિશામાં પ્રયાસ કરે છે. જ્યાં સુખ છે, જે સુખ જે રીતે મળે, જ્યાં મળવું જોઈએ આપણને ખ્યાલ નથી. એટલે પ્રયાસ તો આપણો સુખ મેળવવાનો છે, પણ પરિણામ ઉલટું આવે છે. અને બીજું આપણા શાસ્ત્રો મહાપુરુષો એ જ કહે છે કે સંસાર છે એમાં વાસ્તવિક સુખ ન મળે એમ. અને જેને આપણે સુખ કહીએ એ પણ સાપેક્ષ સુખ કીધું. દુઃખના અભાવમાં સુખ લાગે અને સુખના અભાવમાં દુઃખ લાગે. હવે એમાં એ વ્યક્તિએ અલગ અલગ એને સમજણ હોય સુખ દુઃખ વિશેની. એક જ વસ્તુ મને સુખ આપતી અને લાખણસિંહભાઈ કહે કે મને ન ગમે, મને મજા નથી આવતી. તો મૂળ નિયમ એ છે કે આ સંસારના વિષયોમાં કોઈ સુખ દુઃખ આપવાનો એનો સ્વભાવ નથી. આપણા મન ઉપર છે. આપણા મનને, આપણા સ્વભાવને અનુકૂળ હોય એમાં આપણને સુખ લાગે, અને જે આપણા સ્વભાવથી વિપરીત હોય, અનુકૂળ ન હોય, એમાં આપણે દુઃખ લાગે. એટલે વસ્તુ એકની એક હોય ને એક માણસને સુખ આપે, એકને દુઃખ આપે. એટલે એ આપણી સમજણનો અભાવ છે. એકમાં વસ્તુ સુખ દુઃખ આપતી નથી. એ તો જળ છે. એ સુખે ના આપી શકે, દુઃખે ના આપી શકે. એટલે મૂળભૂત એ સમજવાનું છે કે જે સંસારના વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ 5 જ્ઞાનેન્દ્રિયોમાં જગતના બધા વિષય આવી ગયા એમાં. તો આપણે બધા વિષયમાંથી સુખ મેળવવાનો પ્રયાસ કરીએ, કઈ ને કઈ આ બધું ભેગું કરીએ, કમાઈએ, સંપત્તિ, સત્તા, જે કંઈ કરીએ પ્રયાસ હોય એનો હેતુ તો એક જ છે કે આ બધું મારી પાસે હોય તો પછી હું કાયમ સુખી રહું, દુઃખને હું આવવા ન દઉં, બધી વ્યવસ્થા એવી કરી લઉં કે દુઃખ આવે નહીં ને સુખ કાયમ રહે. આ આપણા બધાનો ઈચ્છા તો એવી છે અને પ્રયાસો એટલા માટેના છે. પણ અહીંયા એ શક્ય નથી. હજી સુધી તો કોઈને મળ્યું નથી. કોઈ દાવો નથી કર્યો કે હું સુખી. આ જગતમાં કોઈ દાવો કરી શકે એમ નથી કે મારે હરખાઈ છે. અને હરખાઈ થાય એમ નથી. મૂળભૂત વસ્તુનો સિદ્ધાંત એ છે કે આ સંસાર છે એ જળ છે સ્વભાવથી. એટલે એમાં સુખ આપવાનો એનો કોઈ ગુણ નથી. સુખ વાસ્તવિકતા અંદરથી આવે છે. જ્યારે જ્યારે પણ આપણે સુખનો અનુભવ થાય તો એ આપણા સ્વરૂપમાંથી જ આવે. ચૈતન્ય જેને આત્મા કે પરમાત્મા, એનો સ્વભાવ છે સુખ આપવાનો. એટલે આપણે એવું સમજાતું નથી. આપણે એમ થાય કે અમુક વસ્તુ મળી એટલે સુખ મળ્યું. જો વસ્તુમાં સુખ હોય તો એ વસ્તુ તો દરરોજ આપણા ભેગી પાછું નથી પડતું. એક દી બે દી નવું કંઈક આવે તો વળી મજા આવે, વળી મન તો ઉત્પાદ મચાવે. કોકનો બાજુવાળાને હારી ગાડી કે હારું વસ્તુ જોવે એટલે કે આના કરતા ઓનો હારું છે. એટલે આ મનના સ્વભાવને આપણે ઓળખવો જોઈએ.
મનને એ સ્વભાવ જ એવો છે કે જે વસ્તુ મળી જાય એમાં એનું એને મહત્વ નથી. પછી ઇમ્પોર્ટન્ટ નથી રહેતું. એને મળી ગયા પછી એનું કોઈ મહત્વ નથી રહેતું. એના અભાવમાં જ એને એનું મહત્વ સમજાય. એટલે નવી નવી વસ્તુને પાસે દોડાવ્યા કરે, આપણે ભેગું કર્યા કરીએ અને આપણે થાય કે આપણે કંઈક વિશેષ કરીએ. પણ છોકરાઓમાં ને આપણામાં કંઈ ફેર નથી. છોકરાઓને રમકડા નવા નવા બદલાયા કરે. નવું જોઈએ ને તો આ મારે નથી, ઓલું જોઈએ મારે. એના નવા હોય તો એ બાજુવાળાનો જૂનું હોય છોકરા કે મારે ઈ જોઈએ. કારણ કે એના માટે તો નવું જ છે. એના માટે એ નવું છે. એટલે જ્યારે પણ આપણે કંઈક ઈચ્છા આપણામાં ઊભી થાય ને ત્યારે આપણું મન અશાંત થાય. એટલે કે ઈચ્છા પૂરી કરવા ઉત્પાત લાખ કરીએ આપણે, ગમે એમ કરીને એ સુખ મેળવવા માટે રાતની પ્રયાસ કરીએ, ઉપાધિ કરીએ, આયોજનો કરીએ. એટલે આપણું મન એકદમ પ્રવૃત્તિશીલ અશાંત રહીએ. અને જ્યારે ઈચ્છા પૂરી થાય ને એટલે મન થોડી વાર શાંત થઈ જાય. એટલે આપણે એમ થયું કે આ વસ્તુમાંથી સુખ મેળવ્યું. હકીકતમાં મન શાંત થયું, ઈચ્છા પૂરી થઈ એટલે અંદરથી આનંદ આવ્યો. મન જ્યારે શાંત હોય તો આનંદ અંદરથી જ આવે છે. એટલે એ થોડી વાર મન શાંત રહ્યો ત્યાં સુધી એ આનંદ જળવાઈ ગયો અને ફરી મનની પાછી નવી ઈચ્છા જાગી. એટલે પછી પાછું મન ચંચલ બન્યું એટલે જે આનંદ અંદરથી આવતો એ પાછો આપણો જતો રહ્યો. વળી પાછી નવી ઈચ્છાઓ, નવા વિષયો દોડ ભાગ. એટલે આપણે તો એક બે નહીં, અટાણાનો સમય એવો છે ને સામે આ બધા વિષયો પણ એટલા છે અને વાતાવરણ એવું છે, આપણે પ્રલોભન આપે એવા અને ઉત્તેજિત કરે એવા બધા. એટલે આપણે એક નહીં અનેક ઈચ્છાઓ એકારે ઊભી થાય છે. એટલે હવે બધી ઈચ્છાઓ તો બીજો આ સંસાર નિયમ છે કે આપણે ઈચ્છીએ એવું થતું નથી. આપણી ઈચ્છા પ્રમાણે થતું તો આ સંસારમાં કોઈ કોઈને જીવવા જ ન દે. તો પૂરું આપણે બધાને પૂરું કરવા જ બેઠા ને પછી તો સારું ભગવાનના હાથમાં છે એટલે વ્યવસ્થા હાલે. અને હો ને રાહ જોઈને બેઠા મોકો મળે તો ઓલો પૂરું કરે, અંદર પૂરો કરી નાખે યાદ વાસળીની જેમ. કોઈની બીજાની જરૂર નથી પડે એમ. એટલે ઈશ્વરના જે પ્રકૃતિના નિયમો પ્રમાણે હાલે એમાં ઈશ્વર કઈ ભગવાન આપણે સુખ દુઃખ દેતા નથી કે એને નથી કે આને જ સીધો કરવો હરખો આડો હાલે, મારું નામ નથી લીધો મને પગે લાગવા નથી આવતો એટલે એને સીધો કરવો. ઈશ્વર કોઈ વ્યક્તિ કે વસ્તુ કે ઉપર બેહીને આ વ્યવસ્થા લે એવું નથી. આપણા શાસ્ત્રનો મત છે કે આ જગત છે ઈશ્વરનું સ્વરૂપ છે, ઈશ્વરનું વ્યક્ત સ્વરૂપ. એટલે ઈશ્વરે જગત બનાવ્યું નથી પણ આ જગત રૂપ ઈશ્વર પોતે જગત રૂપ બન્યો છે. જેમ બીજમાંથી વૃક્ષ બને ને, આ બધા ઉદાહરણ આપે આપણા શાસ્ત્રોમાં કે બીજમાં વૃક્ષ તો હોય જ છે, ભલે દેખાય નહીં પણ હોય ને. આપણે બુદ્ધિમાં એટલી સમજણ ભગવાન આપી કે આપણે તો સ્વીકારવું પડે કે એમાં વૃક્ષ હોવું છે, નકર આવે ક્યાંથી? નહીંતર ક્યાંથી થાય એમ. ન હોય તો આવે ક્યાંથી? એક નાનું ઓડલાનો એક નાનું બીજ વેરી નાવડું વિરાટ વટવૃક્ષ આવી જાય છે. તો સૂક્ષ્મ રૂપે અંદર રહેલો છે, આપણે દેખાતો ને કારણ કે અતિ સૂક્ષ્મ છે. જીનેટિકલ આજનું વિજ્ઞાન એને જીનેટિકલ બ્લુપ્રિન્ટ કે અને જીન્સ ને આ બધા વૈજ્ઞાનિક ભાષામાં. પણ એ બીજ જ્યારે પ્રગટ થાય વૃક્ષરૂપ થઈ જાય ત્યારે બીનો કઈ નાશ ન થયો, બી વૃક્ષરૂપ થઈ ગયો. એટલે એવું ઈશ્વરને આપણે બીજ કીધો છે. ભગવાન ગીતાજીમાં કે હું બીજ છું આ સર્વનો સંસારનું. ઈશ્વર જ કારણ એટલે કે એમાંથી જ આ ઉત્પન્ન થાય અને એની મૂળ પ્રકૃતિ દ્વારા જગત વ્યક્ત રૂપમાં આવે છે. એટલે ભગવાને આપણે થાય કે ભગવાન જો તો કેવું બનાવ્યું. ઈશ્વરે કઈ બનાવ્યું ને પોતે જ બન્યો છે. આ વેદાંતનો સિદ્ધાંત છે. અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ. કારણ એટલે કે જેમાંથી આ ઉત્પન્ન થયું એને આપણે કારણ કહેવાય. કયા કારણથી ઉત્પન્ન થયું? તો કારણ. અભિન્ન એટલે એક જ પોતે જ નિમિત્ત પણ એ છે ઉપાદાન એ છે. નિમિત્ત કોને કહેવાય? તો કે જે બનાવનારો એને નિમિત્ત કહેવાય. અને ઉપાદાન કોને? તો કે સામગ્રી. આપણે માટલો બનાવવો હોય તો કુંભાર કેટલી સામગ્રી ભેગી, માટી જોઈએ, એમાં બીજું બધું મિક્સ કરે, પાણી ભેળ કરીને ગારો તૈયાર કરે, ચાકડો જોઈએ, આ બધી સામગ્રી એ બધા ઉપાદાન કહેવાય. અને બનાવનારો કુંભાર. પણ અહીંયા ભગવાને એવી રીતે નથી બનાવ્યું કે આ માલ સામાન ભેગો કર્યો પછી આ બધી સામગ્રી ભેગી કરીને પછી આ બધી બનાવ્યું. એને એ પોતે જ બન્યો. ઉપાદાન એટલે કે સામગ્રી પણ ઈ છે અને બનાવનારો ઈ છે, પોતે જ જગતરૂપ છે. આ આપણો સિદ્ધાંત છે. એટલે પ્રકૃતિના નિયમ પ્રમાણે હાલે. એમાં મુખ્ય નિયમ એ છે કર્મનો સિદ્ધાંત. તુલસીદાસજીએ કીધું કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરવું સો તસ ફલ ચાખા. આ સીધો નિયમ છે. આજનું વિજ્ઞાન કે ભૌતિક વિજ્ઞાનનો સિદ્ધાંત આ છે. એક્શન એટ ગોટ રિએક્શન ઇક્વલ એન્ડ ઓપોઝિટ. એટલે કે દરેક એક્શન કે પ્રક્રિયા કે કર્મ કે ક્રિયા હોય તો સામે પ્રતિક્રિયા ઉભી થાય જ. આ કુદરતનો નિયમ છે. આ સંસાર એ ભગવાન છે, અસ્તિત્વ એ ભગવાન. આ એના નિયમો પ્રમાણે હાલે. અહીંયા કોઈ તમે લાગવગ કે કોઈને હાલે નહીં. ભગવાન જો દેહ ધારણ કરાવે તો એ કર્મના સિદ્ધાંતમાં એને જીવવું પડે. હા, એના દેહને
નિયમ તો એ જ લાગુ પડે કારણ કે દેહ તો 3 ગુણનો પ્રકૃતિનો બન્યો, હમ. તો દેહની સાથે તો એ જ પ્રક્રિયા હાલે. પણ આ ભગવાનને ખબર છે, એ જ્ઞાન સહિત આવ્યા એટલે એને માટે લીલા કહેવાય. આપણે કે ભગવાનને લીલા, હા. લીલા એટલે એને ખબર છે કે હું નાટક ભજવું, હા. અને આપણે ખબર નથી, આપણે સાચું માની લઈએ આ આપણે લીલા, સાચું માની લઈએ એટલે. સાચું માની લઈએ પછી આપણે દુઃખી થાય. એટલે મૂળભૂત રીતે આપણે આપણા મહાપુરુષોએ શાસ્ત્રો લખી ગયા, આજના યુગમાં પણ એટલા જ સિદ્ધાંતિક રીતે એટલા સત્ય છે. હમ. એટલે આપણે થોડું આવી સમજણ કેળવાય તો જ થાય, બાકી સુખી તો બધાને થવું, પણ હવે સમજણના અભાવે દુઃખી થાય. ગુરુજી એક ભજન લખ્યું હતું, સુખ સમજણ વિના નહીં સાંપડે, ભલે કરે કોઈ લાખો ઉપાય. હા. સમજણ એટલે જ્ઞાન કયો, સમજણ કયો, વિવેક કયો, આપણે કહીએ કે સાચું શું છે, ખોટું શું છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. આ બધી આપણામાં સમજણ હોય તો આપણે સુખ પ્રાપ્ત કરી કે સંન્યાસ ને મુક્તિ ને મોક્ષ ને તો ચાલો દૂરની વાત છે. એ બધું આપણે કદાચ હમણાં આયોજન ન હોય ને હમણાં પ્લાનિંગ ન હોય ને ન કરીએ તો વાંધો નહીં, જો મજા આવતી હોય તો. લાખણભાઈ હમણાં કીધું કે અમને તારો, પણ પેલા તો એ તો ખબર પડી જાય કે આમાં ડૂબ્યા છે. મોટા ભાઈ એ ખબર નથી કે આ ડૂબ્યા અને આમાંથી બહાર નહીં કરવાનું છે, આ બંધનને જાય ને તો જીવન માની લીધું. એટલે આ વસ્તુ છે કે આપણે પેલા તો બહાર નીકળવાની ઈચ્છા થવી છે ને તો કોક આપણે મદદ કરે. આપણે ત્યાં ડૂબકા લઈએ એમાં એને એમ થાય કે આ જ જીવન છે ને આનાથી કઈ વિશેષ છે નહીં, કઈ કરવા જેવું, પામવા જેવું, મેળવવા જેવું. હા, પણ હવે આ યુકે જેવા અમે દેહમાં રહીએ ને અમને તો એમ જ થાય કે આનાથી બીજે તો શું આપણે હવે બીજા મજા હોય, એનાથી વિશેષ તો શું હોય એમ. વ્યવહારિક રીતે બરાબર છે, આપણે જે સામે જગત જોઈએ એવું બધું આપણા પાસે છે, બીજા પાસે હોય એ પણ છે, ને જે મળવા જેવું હોય તો આપણે મેળવી લીધું. પણ છતાંય અહીંયા એમ કહે કે કોઈને નથી સુખ. આ સમ્રાટ હોય, અબજોપતિ જેને કહીએ કે રાજા હોય, સમ્રાટ હોય, પણ અહીંયા કોઈને સુખ મળ્યું નથી. અને આ તો આપણે એમ હોય કે સામાન્ય માણસને એમ થાય કે આપણે મળ્યું નથી એટલે દુઃખી છે, અને આ બધા સુખી થઈ ગયા. આપણે એનું બાહ્ય બધું જીવન જોતા હોય, ગાડીઓ બંગલા વૈભવ બધો, એટલે આપણે થાય કે એને હરખાય છે જતો આપણે દુઃખી છે, આપણે આ દુઃખી છે. હવે સુખ અને દુઃખ તો અંદરની વાત છે, એ બાહ્ય તો બધો આપણે ઘણો દેખાવ કરતા હોય, તમાચો મારીને ગાલ લાલ રાખીએ છીએ, આપણે મજા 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 કરીએ, ભેરા થાય તો મજા કેવી છે તો આપણે જાણીએ, અંદર ભગવાન જાણે. તો મજા કોઈને છે નહીં ભાઈ. એટલે તો પહેલાના આપણા શાસ્ત્રોમાં તો કીધેલ છે, મોટા ભાગના રાજાઓ કે જે પૈસાદાર હોય ને સમૃદ્ધામાં વધારે વેડાય, કારણ કે એને જ સમજાય બધું મળી ગયા પછી ખાલી રહે ને ત્યારે સમજાય એ તો મળવા જેવું હતું તો આ બધું ભેગું કરીને સુખ મળી જવું હતું. અને આમાં નથી મળતું એટલે એ વિચારે કે તો સુખ ક્યાં મળે, આમાં નથી તો ક્યાં મળે, કેવી રીતે મળે. આવો કઈક પ્રશ્ન ઉભો થાય, જિજ્ઞાસા ઉભી થાય તો કોઈ પ્રશ્ન બતાવવાનો મળે. પ્રશ્ન ક્યારે ઉભો થાય? હવે આમાં જો બધું મળી ગયા, બધું હોય માણસ પાસે, બધું એટલે ટૂંકમાં ભૌતિક બધી વસ્તુ દીધી હોય, પૈસા દીધા હોય, બંગલા દીધા હોય, ફેમિલી હોય, બધું દીકરા હોય, પણ છતાંય તોય દુઃખી હોય એમ. એટલે એ વાત એ છે કે એક તો મૂળ પાયાનો પ્રશ્ન એ છે કે આ સંસારના આ વિષયો જળ વસ્તુમાં સુખ પ્રાપ્ત ન થાય ને આપણે એમાંથી સુખ મેળવવા પ્રયાસ કરીએ. બીજું આ વસ્તુ જ નિત્ય નથી, દરેક વસ્તુ ક્ષણે ક્ષણે બદલાયા કરે, આ નાશવંત છે બધું. તો આપણે એને પકડવું કે સારું લાગે ને એ કાયમ રહીએ, ખરાબ હોય જતું રહીએ. આપણે આ બે વસ્તુ આપણે ઈચ્છતા હોય કે જે મને ગમતું નથી એને જલ્દી વયું જાય એવી છીએ, અને જે ગમે એ કાયમ રહે એવું છે. હવે એનો સ્વભાવ જ ક્ષણે ક્ષણે બધું જઈ રહ્યો, એટલે સુખે જતું રહે, દુઃખે જતું રહે, દરેક વસ્તુ જવા વાળી છે. અહીંયા નિત્ય જ વસ્તુ કઈ નથી તો નિત્ય સુખ ક્યાંથી મળે? વિશેષ શરીરમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ થયા હોય, કંઈક ને દોડી દોડી શરીરનું પૂરું કરીને પછી પૈસા પાછા વાપર્યા, પાછી તબિયત હરખી કરવાના સુખ મેળવવા માટે. હા, કે પછી હોલિડેમાં જવા જેવું મન થાય કે હોલિડેમાં જાવું તો શરીર કામ ન કરે, અને ભેરું કર્યું હોય પછી ભોગવાય ને દુઃખી વધારે થાય. ન હોય તો મન મનાવે લે કે ભાઈ ન થાય, પણ એટલું ભેરું કર્યું અને એવી ઈચ્છાથી કર્યું તો કે પછી મજા કર્યો, પછી જલસો પછી વાર ભેરું કરે પછી મજા કરી. ભાઈ આપણો શ્વાસ છેલ્લો કયો છે એ ખબર નથી. હવે પછીની ક્યાં વાત કરવી? અહીંયા તો તમે આજે ને અત્યારે સુખી હોય તો સુખ છે, કાલે સુખીતા હોય ભ્રમણા છે મનની, એ કલ્પના છે આપણી. વર્તમાનમાં સુખી હોય તો સુખી છે, તો આ વર્તમાનમાં સુખી રહેવું એ જીવન જીવવાની કળા છે. બીજું સુખ જોઈએ જ. હાલો ભૌતિક આ જેવા તેવા સપના જેવા કે જેવા ખોટા હાચાય જેવા સંસારના સુખ છે એ પણ આપણા શુભ કર્મનું ફળ છે. જે કઈ શુભ કોને કહેવાય તો કે આપણે કોઈને માટે સારું કરીએ, સારું વિચારીએ, સારું બોલીએ, સારા કર્મ કરીએ, કોઈને મદદરૂપ થવું. આપણા શાસ્ત્રોએ ધર્મને આને ધર્મ કીધો. શુભ કરવો એ ધર્મ છે, કોઈને અશુભ કરવો મનથી, વાણીથી, શરીરથી એને અધર્મ અથવા પાપ કીધું. ધર્મ અથવા પુણ્ય
કહીએ અથવા શુભ કહીએ, આ બધા શબ્દોનો અર્થ સમાન થાય. તો એ જે આપણે કંઈ શુભ કરીએ જ ને એનું જ ફળ રૂપે આ ભૌતિક સંપત્તિને જે આપણે દઈએ એ પાછું આવે. વાત એવી છે, જે વાવીએ એ લણીએ. મનથી, વાણી, શરીરથી ત્રણેય રીતે કર્મ થાય. એવું નથી કે મનમાં આપણે એમ થાય કે મનમાં કરીએ એમાં હું બીજાને લેવા દેવા, પણ મનથી કરીએ એ પણ એક વિચાર પ્રક્રિયા છે. અને દરેક કર્મની શરૂઆત તો મનથી થાય. પહેલા આપણે વિચાર કરીને કોઈ કર્મ થોડું સીધું કરીએ. કેટલા વિચાર કરતા હોય, ભેજા મારતા, આમ કરું આમ કરું, પછી વળી નિર્ણય લે અને પછી આગળ શારીરિક રીતે એમાં પ્રયાસ ચાલુ શરીરથી થાય. તો દરેક કર્મ છે અને દરેકનું ફળ મળે. શાસ્ત્ર તો જ્યાં સુધી કરે કે કરો, કોક કહે કરાવો કે કોક કરતા એને ટેકો આપો, એમાંય આપણે સરખા ભાગીદાર થઈ જાય. એમાંય ભાગીદાર કરતા, કારિતા, અનુમોદિતા, આવું કીધું. કરતા એટલે આપણે પોતે કરીએ ને એનું ફળ ભોગવીએ. પછી કારિતા એટલે કોક પાસે કરાય. ઘણા માણસ હોશિયાર હોય, કોકને સિંધી દિયાનું જે કરી નાખે ને તારું જે થતું એ થઈ જાય, અને પોતે માને કે મેં ક્યાં કહ્યું. આપણે તો નિર્દોષ નિર્દોષ એવું નથી. કોક પાસે કરાવીએ એમાં આપણે હરખા જ ભાગ મળે કર્મનો ફળનો. એ તો ઠીક ને આવું કીધું કે કોક કરે ને એમાં ટેકો દે ને ખાલી કે ભાઈ હારું કે નથી કર્યું, ભારે એને જરૂર હતી, તો એમાંય આપણે ભાગીદાર થઈ જાય. અનુમોદન આપવું, અનુમોદિતા એટલે અનુમોદન આપવું કે તું કરે બરાબર કરો. તો આ બધી વસ્તુ આ છે કે આપણે સુખ જોઈને નથી મળતું. એનું કારણ આ છે કે આપણે જો માન ગોઠવી લે તો કંઈક પાછું ઉલટું આવે. કારણ કે આપણે મનુષ્ય જન્મ છે એ શુભાશુભ કર્મનું ફળ છે. શુભ કર્મ કર્યા ને હા એ તો ઉપલા લોકમાં બે છે. અશુભ ધર્મ અધર્મ પાપ કર્યા એ આ પશુ પક્ષી પ્રાણીઓ નીચેના લોકમાં એનો જે છે એ ભોગવવા માટે એના ફળ. મધ્યમ લોક, પૃથ્વી લોક, આપણે મનુષ્ય છે એ મધ્યમાં છે. શુભ અશુભ બંને કર્મ મિશ્ર થતા હોય આપણા. ઘણી વાર આપણે કરતા હોય શુભ ને એમાં ભેરો અશુભ થઈ જતો હોય જાણે. તો આ અશુભ શુભ બે છે એટલે આપણે શુભનું ફળ આવે તો થોડા હારું હોય. વળી ઓલો ઘણો આવે અશુભનો, માથું પકડીને બેઠા હોય આપણે, આગલી દે તો મૂસું ચડાવતા હોય અને ઘડીકમાં બાજી બદલાઈ જાય. તો આ સંસારના આ બધી વસ્તુ એવી છે. આપણે સુખ જોઈએ નથી મળતું એનું કારણ આ છે. આપણે એક તો મનથી, વાણી, શરીરથી આપણે થોડુંક અશુભ ને નકારાત્મક આપણા વિચારો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષાઓ દેખાય, આ તે આ બધી આપણા વિચારો આપણે દુઃખી કરે. કોઈ આપણે સુખી દુઃખી કરી શકતું નથી ખરેખર. આપણે જ આપણા સ્વભાવથી, આપણા કર્મોથી આપણે જ સુખી થાય, આપણે દુઃખી થાય. એટલે ત્યાં ગીતાજીમાં કીધું આત્મા જ આત્માનો મિત્ર છે અને આત્મા જ આત્માનો શત્રુ છે. શુભ કર્મ કરીને આપણે આપણું કલ્યાણ કરીને ઉર્ધ્વ લોકમાં જઈ ગયા ને મુક્ત થઈ ગયા તો આપણે આપણા મિત્ર થયા. અને આપણે અશુભ કર્મ કરીએ અને પછી આપણે અધોગતિમાં આપણી જાતને જવું પડે, નીચેના લોકમાં અને પશુ પક્ષી યોનિમાં જવું પડે. એ બધું લક્ષોરાશી આ જ છે. એ કર્મના ફળ ભોગવાના યોનિ છે. મનુષ્ય દેહ જ એવો છે, કર્મ કરી શકાય, ફળ મેળવી શકાય. અને મનુષ્ય જન્મની વિશેષતા આ છે. પશુ પક્ષી તો સંપૂર્ણ પરાધીન છે, પ્રકૃતિના આધીન. ત્યાં નવું કર્મ કે પાપ પુણ્ય એને નથી થતું. એ દેહ ભોગવવાના છે. મનુષ્યને જ કર્મનો અધિકાર છે. એટલે આપણે જે કર્મ કરીએ એ ભોગવવા. જુદા જુદા આ શરીર બનાવ્યા, જેવા આપણા કર્મ એવું શરીર મળે એને આરે પછી સુખ દુઃખ ને આ બધું આયુષ્ય ને ભોગ ને આ બધું પ્રાપ્ત થાય. એટલે વસ્તુ આ છે. નીકળવાની તો ત્યાં વાત રહી, આમાં રહીને સુખી થવું હોય તો આપણા કર્મો તો બદલાવવું પડે, શુભ તો કરવું પડે. અશુભનું ફળ જ દુઃખ છે બસ. ને આપણે ગયા જન્મના અનેક જન્મ કર્યા, આપણે ઘણી વાર આ જન્મમાં સારું કરતા આવે એટલે આપણે એમ થાય કે આપણે એવું કરતા નથી ને દુઃખ આવે. અને ઘણી વાર આપણે એવું કે આ ભગવાન ભજન કરે બધા દુઃખી, ઓલા હાવ નાલાયક ને બધા ચોર ને આવા છે બધા સુખી, અહીંયા ભગવાન જેવું કઈ છે ને આમ છે તે આપણે ઘણી બધી વાતો કરતા હોય. કે એવું ના હોય. એ અટાણે કદાચ સુખ ભોગવતો તેના પૂર્વજન્મનો આ પ્રારબ્ધ રૂપી આ જન્મના જે કે પ્રારંભ નિશ્ચિત એ પૂર્વના કર્મનો ફળ છે. એના પૂર્વના કઈ કમાણી હોય તો અટાણે સારું ભોગવતો, પણ અટાણે કરે એ તૈયારી કરી રહ્યો, એ વાવણી ચાલુ છે, એ આવશે. કોઈ છટકી શકે નહીં, કોઈ પણ આમાંથી છટકી શકે એમ નહીં. એવું ન માનવું કે ભગવાને બે નાળિયેર વધારે માનતા કરીને સમજાવી દેહો ને થોડીક બે આડાવડા ખોટા આશા કરીને 5 પૈસાની પાછી કથા કરીને આપણે માંડવા સરભર કરી દેવું નથી થતું. એટલે પુણ્યનું સરભર નથી થતું. સરભર કે આ પાપ એટલું કરે ને થોડું પુણ્ય કરીએ તો ઓલા પાપ ઓછા થઈ જાય એવું નથી. ઈ નથી. પાપનું ફળે આવીએ ને પુણ્યનું ફળે આવીએ. સારું કર્યું ને આવીએ પણ ઓલું કર્યું એ માફ નહીં થાય. એમાં કઈ બાદબાકી કે સરવાળા નથી થતી. નહીંતર મજા આવે છે બાદબાકી થતી. પાછું થોડુંક હરખું કરી લઈએ આપણે, પણ એવું થાય નથી. એટલે આ બધી સમજણ ન હોય તો આજે જો ભૌતિક વાદ એટલો વધ્યો. અને જે આપણા શાસ્ત્રએ કીધું કે ભૌતિક સમાજ અથવા તો વ્યક્તિ
ભૌતિકવાદની ટોચે પહોંચ્યા પછી જ આધ્યાત્મ તરફ વળે. હા, સામાન્ય આ નિયમ છે. કારણ કે એને ટોચે પહોંચી જાય ને એટલે કે બધો વૈભવ મળી જાય અને ત્યારે સમજાય કે આ મને હતું કે આ મળ્યા પછી તો હું સુખી થઈ જાય. અને સુખ તો આમાં મળતું નથી. ઉલટાનું ક્યારેક તો જાજુ ભેરું કરીને જાજી ઉપાધિ. સુખ તો એક બાજુ રહી, ભેરું કરીને ઉપાધિ, લૂંટાઈ ચોરાઈ ન જાય એની ઉપાધિ, એ પાછા આડેવડે ખોટે રસ્તે મેળવાય તો એને ઉપાધિઓ કે એવો પાછો ટેક્સ વાળા આવીએ. તો આ બધા આપણા કર્મનું ફળ છે. એટલે આપણે આ આપણા મહાપુરુષોની સમજણ છે ને, ઘણીવાર આજના યુવાનો પેઢી એવી સ્ટોરી નથી, સિદ્ધાંતો છે બધા. અને સિદ્ધાંત અને કાળ વીતી જાય કે યુગ વીતી જાય, સિદ્ધાંત બદલાય ને આ આપણા મહાપુરુષોની ખોજ છે. એટલે આજના સમયમાં પણ આ નિયમો એટલા જ લાગુ બધાને પડે. અને ધર્મ કોઈ બીજી વસ્તુ નથી, કર્મને ધર્મ કીધું. શુભ કરીએ એ ધર્મ છે, કર્મ જ ધર્મ. આપણે મંદિરે ઘડીક ટકોરી વગાડી આવીએ કે બે અગરબત્તીઓ કરીને હાથ જોડીને ઘડીક આ બધું ભગવાનને સમજાવી એટલે આપણે માત્રથી ધાર્મિક નથી થઈ જતા. મંદિરે ન જાવ તો આ બે જ મંદિર છે, ભગવાન અંદર બેઠો, એનાથી કઈ છાનવું નથી રહેવાનું. દીવો કરી લઈએ તો એ કે ભગવાન ને કે દીવો કરી લઈએ મનાવીએ કે હવામાં મનાવીએ હાંજી મનાવીએ, ધૂપદીપ કરીએ, માનતા કરીએ, હું નારિયેળ વધારીને તને આ દે ને મારો આ કદાચ એટલું કામ કરી દેજે. તો આ કોઈ વેપાર થોડો છે. ભગવાન કોઈ દુકાન કે લઈને બેઠા ને વેપાર કે કરવા, એ કોઈ વ્યક્તિ થોડા છે. ભગવાન આ અસ્તિત્વ છે ને આના કાયદા પ્રમાણે હાલે. એટલે ત્યાં કોઈ પણ લાગવગ કે કોઈ પણ ત્યાં થતું ને કોઈ ફેરફાર નથી થતો, કોઈ નથી. રામ ભગવાનનું કે ને હવાના ગાદીને ત્યારે થઈ ગઈ હતી અને વનવાસ જવાનું. દશરથને દેહ નો વિલય થયો, એક બાજી ઘડીકમાં બદલાઈ ગઈ. ત્યારે એનો ભાઈ ભરત મોસાળમાં હતો ને આવે અને ખબર પડી કે મારી માએ રામને વનમાં મોકલ્યો, મારી ગાદી મારે જોતી નથી, મારો ભાઈ મારા ભગવાન એટલું માનતો હોય. અને આવું કે એને આઘાત લાગે ત્યારે બહુ દુઃખી થાય. તો વશિષ્ઠ મહારાજ એના રાજગુરુ હતા. વશિષ્ઠ મહારાજ મહાન ઋષિ થઈ ગયા. અને પહેલા તો આ આપણી જીવન શૈલી હતી કે રાજાઓ ગાદીએ ગુરુને રાખીને એના કહેવા પ્રમાણે માર્ગદર્શન પર રાજ હલાવતા, એટલે એને રાજગુરુ કહેતા. એટલે એને પછી ભરત બહુ દુઃખી થાય ત્યારે એના ગુરુ એને કહે કે તું દુઃખી ન થાય. સુનહુ ભરત એક સાખી છે રામાયણની. સુનહુ ભરત ભાવિ પ્રબળ બિલખી કહે મુનિનાથ. મુનિનાથ એટલે એના ગુરુ કહે કે તું ભાવિ પ્રબળ, એટલે કે ભાવિ એટલે કે આપણી ડેસ્ટિની કહીએ, પ્રારબ્ધ કહીએ, નસીબ કહીએ. તો એ નસીબ કોઈ ભગવાનને આપેલી કોઈ ભેટ નથી, આપણા કર્મનું ફળ જ નસીબ. વ્યવસ્થા ઈશ્વરી શક્તિ કે આ પ્રકૃતિ કરે, બાકી કર્મ આપણે કરીએ. એટલે તો ગીતાજી કે કર્મણીય અધિકાર છે, માં ફલેશુ કદાચ. ફળની વ્યવસ્થા પ્રકૃતિ દ્વારા થાય. કારણ કે કર્મ કરવામાં આપણે એકલા સ્વતંત્ર છે, આપણે જ કરવાનું હોય. પણ એનું ફળ ઉપજાવવામાં સમષ્ટિ જયારે ઇન્વોલ્વ થાય ત્યારે એનું ફળ ઉપજે. હા, એટલે એ આપણા હાથમાં નથી. એટલે કહે કે જન્મ મરણ હાનિ લાભ જસ અપજસ વિધિ હાથ, આ 6 વસ્તુને પ્રારબ્ધ અનુસાર મળે, આપણા કર્મના ફળ રૂપે મળે. આપણે લાભ થાવો, હાનિ થાવો અથવા જન્મ મરણ, આયુષ્ય આપણું કર્મ આધારિત છે. આપણા જેવા કર્મ એ અનુસાર આપણે આયુષ્ય લાંબુ ટૂંકું જે કંઈ મળે, જે કંઈ સુખ દુઃખ રૂપી આ બધા ભોગ મળે, જસ અપજસ હાનિ લાભ જે કંઈ આ બધું કરીએ એ આપણા કર્મ આધારિત છે. એટલે લાખણસિંહભાઈનો પ્રશ્ન આ જ હતો. તો પ્રશ્નનો શાસ્ત્રોક મત પ્રમાણે અને આપણી થોડી સમજણ પ્રમાણે અમે તેમ કહીએ કે ભાઈ આ સીધે અહીં તો હિસાબ છે, કર્મની વાત છે. આપણે નથી સાડો મોટો તો વ્યવહારમાં દે આખો થાય, આપણે કોઈને ગાળ દઈએ એટલે હું કોઈ આપણે ગળે લગાડે. હા, એવો કોઈક સાધુ સંતો તો ગળે લગાડે, કઈ કહેવાય નહીં. પણ સામાન્ય વાત છે કે ગાળ એક દો તો કદાચ 2-5 ભેરીઓ એવો કોઈક મગજ ફરેલો હોય તો મારી નાખે. નથી થતો સામાન્ય અપશબ્દ બોલા ચાલે ખૂબ ફરે એકબીજાના. તો એનું પરિણામ કે ભાઈ આપણે એવું બોલ્યા ને પરિણામ તરત મળ્યું. અમુક કર્મ એવો તીવ્ર એવો હોય કે તરત એનો ફળ આવી. ત્યારે મોટા ભાગના કર્મ સંચિતમાં જાય. 3 પ્રકારના કર્મ છે, ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ. તો સંચિત એટલે સ્ટોર થાય. સ્ટોર એટલે કઈ એનું ગોડાઉન કરીને આપણા અંતઃકરણમાં જે કઈ કરીએ ને એને ઇમ્પ્રેશન થાય, રેકોર્ડ થાય. આ કેમ આપણે રેકોર્ડ અટાણાના યંત્રો એવા બધા રેકોર્ડિંગ એમાં એ છપાઈ જતું હોય, એને ઇમ્પ્રેશન આપણા બ્રેનમાં, મગજમાં, અંતઃકરણમાં એ રહેતું હોય. એની અંતઃકરણ આપણા ભેગું આવે. મરીએ ત્યારે આ ઉપડ્યો ખોખો જાય પડ્યો રહે, બાકી અંદરનું સૂક્ષ્મ શરીર ને કારણ શરીર એ તો અનાદિથી આપણા ભેરા જ આવે ને એમાં અનેક જન્મોના કર્મોના સંસ્કાર એટલે કે આવી ઇમ્પ્રેશન, ઇમ્પ્રિન્ટ છે ઇંગ્લિશમાં કહીએ. એવી રીતે અંતઃકરણમાં બધું રેકોર્ડેડ છે. ને એ સૂક્ષ્મ શરીર આપણે હારે જ હોય, ફરી સ્થૂળ શરીર ધારણ કરીએ કર્મ અનુસાર. એટલે આ બધું આપણે હારે જ આવે છે અને આપણને ફળ ઉપજાવ્યા કરે.
અને એ અનુસાર આપણે પ્રાપ્ત. એટલે કોઈ જવાબદાર નથી. આપણે ઘણીવાર બીજાને જવાબદાર કહેતા હોય, આ અમુક મને દુઃખ આપે ને અમુક મને હેરાન કરે, ઉણી આની આ કર્યું એટલે એ થયું કે પાછા એમ કે કારણ વિના બધા મને હેરાન કરે. પણ કારણ હોય એ વિના આ જગતમાં કારણ વિના પાંદડું હલતું કોઈ નથી. હેરાન જ નથી કરતા. કોઈ પણ આ કારણ આપણે ખબર નથી. કારણ કે આપણે ઘણીવાર આ જન્મમાં તો કદાચ એનું ન કર્યું હોય, પણ આગલા કર્યા ને એટલે તો પાછા આવ્યા આપણા જીવનમાં. એ દીકરો થઈને આવે, હગો થઈને આવે, લેવા આવે. અને દુશ્મન હોય દીકરો આવે ને દીકરો દુશ્મન થઈને આવે. આમાં કઈ કહેવાય નહીં. આના નિયમો ને બધું રહસ્ય એવું છે સંસારનું કે આપણે આ હગા માનતા હોય પણ પૂર્વજન્મમાં આપણે હું એની હારે વ્યવહાર હોય કઈ ખબર ન હોય. ઈ લેણા દેણાનો જો ઈ જ આવે, ઈ જ બધાય ભેગા એટલે થાય. આપણે કે ઋણાનું બંધન, ઋણાનું લેણ દેણ, આ બધા શબ્દો એટલા માટે વાપરે કે આપણે કોકનો લીધો હોય તો એ પાછો આવે વસૂલ કરવા. હા, પણ આટલા તો ઘણી મણી કે મને એમ કે જોવાની કે ના નહીં કે આટલા વર્ષ તમે 25 વર્ષ કે સાથે રહ્યા ને તો ઈ કે કેમ હવે ઈ કે તમે આ થઈ ગયું કે તમારું. પણ ભાઈ અમારું જ્યાં સુધી ઋણાનું બંધ હતું ત્યાં સુધી રહ્યા ભેગા. જયારે પૂરું થયું ત્યારે ઘડીક વાર લાગે. જરાક વાર આપણે લાગે. કહીએ ને, આપણે આગલે દી તો કહેતા હોય કે હું તારા વિના જીવે ના કર, તું કે મારા વિના જીવે ના. ઘરે વાત હોય ને બીજે દી તો ઘરું કાપવા ત્યાં થઈ જાય. ઘરે વાતું તો ન્યા રહ્યું. આપણે જોઈએ ને છાપામાં આજકાલ કેવા સમાચાર આવે. બીજા પ્રેમમાં પડ્યા હોય ને એકબીજા હારું ઘર છોડે આખોને વહી જાય અને એ જ એકબીજાને મારી નાખવા સુધી વહી જાય. એટલે આપણે આવા તો કંઈક સ્ટોરી અટાણે આપણે જોઈએ. પેલા તો સમાચાર મળતા નહીં, બનતું તો પેલાથી આ તો સંસારનો નિયમ છે, અહીં તો અનાદિથી આવું હાલ્યા કરે. આ કોઈ નવીન નથી. પણ હવે મીડિયા એટલું પાવરફુલ છે, દુનિયાના ખૂણે ખૂણે આપણે સમાચાર મળે. ગામમાં પાદર ઓલે છેડે બન્યું હોય પણ અઠવાડિયે ખબર પડે કે આવું કંઈક થયું હતું. કઈ આજે આ માધ્યમ એટલા થઈ ગયા કે આપણે ખબર પડે. એટલે આ બધી વસ્તુમાંથી આપણે ઘણો બોધપાઠ લેવાનો થાય કે વાસ્તવિક પ્રેમ જેને કે એ પરમાત્માને પ્રેમ રૂપ કીધા, એ પ્રેમ તત્વ છે. એ પ્રેમ મળી જાય તો આ જગતની પછી કેની જરૂર કોઈ જરૂર નથી. નથી. જીવ માત્ર ને પ્રેમ જોઈએ, પણ આ આપણા લાગણીઓ છે, આને પ્રેમ ન કહેવાય. પ્રેમ ન કહેવાય, લાગણી આ કહેવાય. એક મનની લાગણીઓનો ઉભરા હોય. હા, ઉભરા હોય. ઉભરા આવે ત્યારે આપણે ઘરે વાતું હોય. હા. હા, અને ઉભરો સમય જાય એમ કહેવાય નહીં. સવારે ઉભરો હોય ને આજે પાછો બીજો ઉભરો આવે. હા, તો આને આપણે પ્રેમ કહીએ ને, એ લાગણીઓ છે. લાગણીઓ તો બદલાયા કરે, સતત બદલાયા કરે. વાસ્તવિક પ્રેમને પરમાત્માને પ્રેમ કીધા. પ્રેમ મીરાને જે કહી ગયા ને, પ્રેમની વાતો કરતા ને, એ પ્રેમ છે. એનો સ્વભાવ પ્રકૃતિ જ પ્રેમરૂપ છે. એને જ રાધા કીધા છે. કૃષ્ણ એ પરમ તત્વ છે ને, એની મૂળ પ્રકૃતિ એ રાધા છે. એ રાધાને પ્રેમ છે. તો આ પ્રેમ તત્વ છે. એ મહાપુરુષો એ પ્રેમની ખોજ કરી, એ પ્રેમ તત્વને પામી ગયા, પાર પામી ગયા. તો કબીરે કીધું કે પ્રેમ ગલી હતી સાંકરી તામે દો ન સમાય. જબ મેં થા હરી નહીં, અબ હરી હે તો મેં નહીં. અહીં બે છે ત્યાં સુધી પ્રેમનો અનુભવ ન થાય. એટલે કઈ તત્વનો અનુભવ ન થાય. હું ને ભગવાન આ દ્વૈત છે, બે છે ત્યાં સુધી ભેદ છે, અહંકાર છે, દેહભાવ. દેહભાવને લીધે બે જુદા દેખાય. ન કરતા બધાની અંદર આત્મા એક જ છે. પ્રેમ તત્વ તો સર્વની અંદર એક જ છે. પણ બે છે એટલે તો કે જબ મેં થા હરી નહીં. મેં એટલે કે હું કબીર ને ફલાણો ભાઈ ઢીકડો ભાઈ શરીર ભાવ છે ને, એને હું પણ અહંકાર આને કીધો. હું શરીર એવું માનવું ને, એ જીવ ભાવ અથવા અહંકાર. અને હું શરીર છે, હું જ્યાં સુધી ભ્રાંતિ રહે ત્યાં સુધી આ તત્વનો અનુભવ નથી. પરંતુ આ દ્વૈત ભેદ અનેક ભેદ ઉભા છે, એમાંથી છે અહંકાર. એટલે કે જબ મેં થા હરી નહીં, એટલે કે ત્યારે સુધી મને અનુભવ ભગવાનનો કે આત્મા પરમાત્મા કે પ્રેમ તત્વનો મને અનુભવ નતો થતો. હવે હરી હે તો મેં નહીં. હવે હરી છે તો હું ન રહ્યો. એટલે કે હું જાય તો જ હરિનો અનુભવ છે. મૂળ મુદ્દો આ છે. એટલે હવે અબ મેં હરી હે તો મેં નહીં. હરી એટલે પરમાત્મા છે, આત્મા છે, ચૈતન્ય માત્ર છે, બસ કેવલ અદ્વૈત. આપણે વેદાંત શંકરાચાર્ય કીધું. તો આવું છે ભાઈ બહેનો. પશુ પક્ષી પ્રાણી બધાય પ્રેમી છે. આ પશુને પ્રેમ આપો તો પગમાં પડે ને લોટવા મળે. આ હિંસક પાંચ પ્રાણી પર બદલાય જાય એનો સ્વભાવ પ્રેમ આપો તો. આપણે જોઈએ આજ તો માહિતી વિડીયોમાં તમે જોતા હોય બધે કૂતરા મીંદડા બધા ઉંદરડા બિલાડીઓ પેલા ભેરા રમતા હોય. આપણે થાય કે બાપ દાદાને વેર હોય ને, જેમ ઉંદરડાનો બિલાડી રાહ જોઈને બેઠી, ભગત થઈ ગઈ તો એ ઉંદરડો જોઈએ એટલે બધું ભૂલાઈ જાય. તો આ વસ્તુ છે. આપણે સમજવું હોય તો ભૌતિક વસ્તુ છે ને, એ સુવિધાઓ આપણે આજે કે આપણે બહુ વિકાસ કર્યો ને આગળ વધી ગયા, પણ આપણે છે ને વાસ્તવિક સુખ તો ગુમાવી દીધું. સગવડો જ વધારે સગવડો આપે. આ વિષયો, આ ભૌતિક સંપત્તિની સુવિધાઓ ખૂબ આવે. પ્લેનો આવી જાય, બંગલા, ગાડીઓ, રાજમહેલ, બધી જાતની સુવિધાઓ આવી જાય તમારે. પણ એ સુખ ના આપે. કારણ કે સુખને આપવાનો એનો કોઈ ભૌતિક વસ્તુનો સ્વભાવ નથી. જળ વસ્તુમાં સુખ નહીં, ચૈતન્ય વસ્તુ જ સુખ આપે. તો હવે એ સુવિધાઓ તો આજે આપણે ખૂબ થઈ ગઈ. બાપ દાદાને વાતો સાંભળી, બધા સાયકલો નહોતી ને, ઘોડા ને ગાડા ને કંઈક હાલતા ને, કંઈ કોઈ સગવડો નહોતી. છતાં પણ આપણે કહીએ કે પછાત ને જે હોય તો સુખી હતા. અને આજે એક માણસ આવો રોડ ઉપર હોય ને, કદાચ
એ મનની સ્થિતિ ને એવી હોય જો એનું સમજણ તો એ પાણાનું પથારી ભોય પથારી કરીને આનંદથી હા, રહેતો એ હોય. આનંદથી રહેતો હોય. એને અને કંઈ બીજો કંઈ રાજમહેલમાં રહીને નિંદર ના આવતી, ભય ચિંતા કંઈક ઉપાધિ લઈને બેઠો હોય અને કંઈક શરીરના મનની વ્યાધિ હોય, ભેરું કરે, ખવાતું ન હોય, નિંદર આવતી ન હોય. અને આપણે આજે સાંભળીએ છીએ. આપણે માંડ ભેરું કરી લીધો તો ડોક્ટર કહે કે તારે પંખો ને એસી બંધ કરી દેવાય, એ તને અનુકૂળ નહીં આવે. આટલા પોચા તો કહીને તારે મણકામાં તકલીફ છે ને, હા, એ તારે ઓલા પાટ ઉપર હોવાનું. ઓર્થોપેડિક જોઈએ હા, બધું. એટલે તારે સુગર છે એટલે મીઠાઈ બધી બંધ કરી એ દેવાની. પણ બંધ કરવાનું. તો એ કે ઘણી ખાવાનું છે પણ એ કે કેમ ખાઈને થકતા એ કે. એટલે આ બધા જે માંડ ભેરું કરીએ તો આ બધી વ્યાધિઓ એક તો શરીરને દરકાર કરી ન હોય, આ દોડાદોડમાં હાચા ખોટા ઓલા કરવામાં ને દી રાત ખાવાના ઠેકાણાનો એનો હળિયા હળી અને ઓવરલોડ ગાડીઓ આલી તો ટાયરો બાયરો ગણાય ગયા ને પછી એનો કે પાટા બ્રેકો લાગતી ન હોય તો આવી આપણી હાલત છે બધાની. જે ભેરું કરીએ ને થાય પછી આપણે ન કે માન મળે ને બિચારાને ખાવાનો ને બેહેન શાંતિથી ભોગવવાનો ટાઈમ ટાઈમ હોતો તો બિચારો ભગવાને બોલાવી લીધો કા? ભગવાનને કામ ને ઘટતો તો ભાઈ. ભગવાનને કાં વાંધો નહીં બોલાવે. આપણે ભગવાનને દોરીએ. ઘણા અમારે એક આપણે આ સામાન્ય વાત છે ને તો આપણે બધાએ સમજતા હોય પણ આવી ઘટના ઘટે. અમે 2006 માં અહીંયા ગુજરાત યુકે આવ્યો ને તો એક જાણીતામાં એકનો એક દીકરો બિચારો ગુજરી ગયો અને સ્વાભાવિક દુઃખ થાય. આપણે એમ જગ્યાએ તો આપણે થાય, આ સમજણ હોય તો ઓછો થાય પણ સ્વભાવ છે એ તો એમાં કઈ ખોટું નથી. પણ એ અમને વળી કીધું આવ્યા હતા એટલે જાણીતા કે તમે ગુરુજી આવો ને થોડો સત્સંગ રાખીએ. તો એના બા બહુ દુઃખી થતા હતા અને હોય માતા અને પોતાના બાળકો પ્રત્યે વધારે થોડું જેવું પછી તો લાગણી ઉપર છે. તો એ બહુ દુઃખી હતા કે સત્સંગ રાખીએ તો અમે ગુરુજીને ગયા અહીંયા. હવે સત્સંગ તો એક બાજુ રે, બેન તો સાંભળવાય તૈયાર નહીં. એ કે ભગવાનને મારે પાસે વાત જ ન કરતા. ભગવાનને વાત ન કરવી કે ભગવાન જેવું કઈ છે ને હોય તો એવા ભગવાનને મારે કઈ જરૂર જ નથી. કે હું એ કે કાયમ ધૂપદીપ કરતી દીવો એટલા વર્ષથી કાયમ અગરબત્તી કરતી કે અને મારા દીકરાને લઈ લીધો હોય કે કામ નડતો હતો. તો આવી આ આપણે સમજાય છે ભાઈ બહેનો. ભગવાન કોઈ આપણા જતો તો આપણામાં ભગવાનમાં શું ફેર? દેવ આવા હોય આપણે કે દેવ નડે, દેવ શું નડે? આપણા કર્મ નડે બધાને. એને દેવ કહેવાય, જો નડતા હોય તો એને દેવ ન તો કહેવાય. દેવ કેવા કહેવાય? માણસ એ હારા માણસ એને કહેવાય કે કોઈ નડે ને તો ભાઈ દેવ કહેવાય ને. દેવ દેવ હારો માણસ એને જ કહેવાય કે કોઈનો અપકાર ઉપર ઉપકાર કરે. કદાચ આમાં બોલાઈ ગયો તો એનો હારો વિચારે. આને હારો માણસ આપણે આને કહીએ. તો દેવ તો હવે આ જો આપણે દેવ આપણાથી કંઈક ઊંચી કક્ષાના હોય તો એનામાં આવું ન હોય. એટલે હકીકતમાં કોઈ નડતું નથી. પણ પછી આપણે આવા દોષ બીજાના દેખાય, આપણે થાય કે મને આ નડ્યા, ભગવાને દુખાયતું કારણ કે ફલાણા ભાઈ દુઃખ આપે. અહીંયા સીધો હિસાબ છે, આપણે જેવું કરીએ એવું ભોગવીએ. એમાં કઈ ફેરફાર ન થઈ શકે. લાગવગીની હાલતીને કે ભગવાને મનાવેલી હું આ કરીને આ તે પૂજા અને કંઈક પાઠ ન કરીને મનાવેલી એવું નથી. હા આ તમે ભગવાન પાસે માગીએ મને સમજણ આપો ને દુઃખ સહન કરવાની શક્તિ આપો, પ્રાર્થના કરીએ. કારણ કે પ્રાર્થના એ એક આપણું વલણ એવું બદલાય ને મનનું તો અંદરથી જ આપણે એક સમજણ આવે, થોડીક શક્તિ મળે, મન થોડું શાંત થાય. એવો ભાવ બદલાવાથી તરત મન ઉપર અસર થાય. બીજું કઈ એવું નથી કે આપણે કહીએ કે ભગવાન આપણું કઈ ઓછું કરી દીધું. અહીંયા અસ્તિત્વ છે, આપણો ભાવ બદલાઈ જાય તો વાતાવરણ બદલાઈ જાય, આપણું અંદરનું વાતાવરણ બદલાઈ જાય, બહારનું બદલાઈ જાય તો આપણે શાંતિ અનુભવીએ, આપણે થોડી ચિંતા ઓછી થાય, હળવાશ અનુભવીએ. આ મનના ભાવ ઉપર છે બધું. તો પ્રાર્થનાનો ભાવ જયારે આપણે આવે ત્યારે સહજ આપણે શરણાગત થઈ જાય. આપણો હકારાત્મક ભાવ હોય, નમ્રતા આવે, તારો અહંકાર ઓછો થાય પ્રાર્થનામાં, તો બસ અંદર જ એનો તરત જ એનો લાભ મળે છે. એનું વાતાવરણ થઈ અસર ઊભી થવાના અંદરથી બહારથી. તો એ કરી શકીએ. બાકી એવું ન કહે કે ભગવાન મને મારા બધા દુઃખ દૂર કરી દે, એવું તો શક્ય નથી. એ બધા આપણે માગીએ, આ દુઃખ હોય ત્યારે એવું બધું આપણે સમજાય, એને ન સમજાવતો એટલે માગીએ કે મારું દુઃખ દૂર કરી દે, આ દઈ દે, આ મને જોઈએ દે. પણ એવી રીતે અહીંયા વ્યવસ્થા જ નથી. તો આવી થોડીક સમજણ આવે ને તો આપણા જીવનમાં ફેર પડે ઘણો. ભલે રાતોરાત બધું જાતું નહીં, કારણ કે આપણે અનંત જન્મનો કર્મ. પણ અમારે અત્યારે સ્વામીજી બહુ અત્યારે માણસો એવો બધા આ સાધુ સંતો બધા નીકળ્યા કે અમે આ કરી નાખીએ ને તમે આવો એટલે અમે તમારા દુઃખ બધા દૂર કરી નાખીએ ને તમને આ થઈ જાય નહીં તમે. એમાં જ માણસોને તો બધા ઉલઝાવી નાખ્યા. એટલે માણસોને એ જ ખબર નથી પડતા અત્યારે કે અમારે સાધુ સંત પાસે જાવું કે ન જાવું. જાવું તો ક્યાં સાધુ સંત પાસે જાવું? કારણ કે આ તો બધા આવી જ રીતે લગભગ બધા મીડિયામાં આવે ને જોઈએ યુટ્યુબમાં તો કે ભાઈ આ તમારે કોઈ પણ દર્દ હોય તો ઈ ખાલી રોગાન તમે જાઓ ત્યાં તો ઈ તમને સીધે સીધું તરત જ થઈ જાય છે. ઘણા માનતા માને કે ઓલા દેવી પાસે જાઓ કે માતાજી પાસે જાઓ કે ત્યાં જાઓ તો તમને થઈ જાય. આમાં અમારે જાવું ક્યાં?
એક મનનો સ્વભાવ છે કે શ્રદ્ધા હોય ને એટલે હાજા થાય છે. આ માનતા અને દોરા ધાગા અને એમાં હું એક રીતે મનનો સ્વભાવ જો જોઈએ તો એ કંઈ ખરાબ નથી. દોરો કરવાવાળાના એને દોરેથી હાજો નહીં થાય એના ઘરનું કોઈ. પણ જે જાય છે ને એવો અંદર ભાવ છે, શ્રદ્ધા કે આ દોરેથી મને સારું થઈ જાય એટલે સારું થાય. આ મનનો સ્વભાવ છે. હજુ મોડર્ન વિજ્ઞાને સ્વીકારે આ મનની પ્રકૃતિ છે. જેવો તમે શ્રદ્ધા ભાવ કે જેવું માનો ને એવું થાય. આ સીધી જ મનની અસર છે. એટલે આજે મોડર્ન સાયન્સ એને પ્લાસેબો ઇફેક્ટ એટલે કે સાયકોલોજી એટલે કે મનને આ છે. એના ઘણા પ્રયોગો આજે વૈજ્ઞાનિક ડોક્ટરોએ કર્યા કે એક 100 માણસ હોય ને દવા આપે ને 100 માણસ હોય એને કઈ ન હોય, ખાલી ગોળીઓ ઓણે દીધી હોય છે તો અંદર દવા કઈ ન હોય. ઓલા હાજા થાય એટલે આ પર થઈ જાય. આ થઈ જાય એ દવાથી હાજા નથી થતા, પણ એને એમ છે કે આ દવા દીધી હોય એટલે હવે હું હાજો થઈ જાય. બસ આ એને અંદર ભાવ બદલાણો, શ્રદ્ધા વિશ્વાસ એને છે એટલે હાજા થાય. આ મનની પ્રકૃતિ છે. એટલે ઘણીવાર આવું પછી થતું હોય. અને આમાં એવું છે આપણે કે ઓલાના છે ને 100 માંથી 5 જણા હાજા થયા હોય એ કદાચ આવી રીતે થઈ ગયા હોય અને ઓલો નથી એનો કોઈ હિસાબ નહીં રાખે. 5 થી એને ઢોલ વગાડી જાહેરાત કરી કે આનેથી અહીં થઈ ગયો, આનેથી અહીં થઈ ગયો અને ઉણી એક દીધો સારું થઈ ગયું. એટલે આ આવી બધી વસ્તુ છે. એટલે ઘણીવાર આપણે એમ ન કહેવાય કે દોરા ધાગાથી ન થાય મંદિરે આ તે. મૂળ મુદ્દો આ છે આપણો ભાવ બદલાવાથી પરિવર્તન આવે. શ્રદ્ધા માનવું, કારણ કે આ જગત જ એવું છે, માનવાથી તો બંધાણ જ. આ બંધને મનને કીધું, મનથી માનવું હંમેશા મનથી હોય. માનવું મનની માન્યતા હોય. એ માન્યતાને શ્રદ્ધા કહીએ આપણે. શ્રદ્ધા એટલે સંશય રહિત વિશ્વાસ અને શ્રદ્ધા કીધી. તો ધર્મમાં એ છે પહેલા શ્રદ્ધાથી તો શરૂઆત થાય. માનવું પડે. એટલે શું માનવું પડે તો કે ગુરુ કેમ માનો, શાસ્ત્ર કેમ માનો, એ વાતમાં વિશ્વાસ રાખો ને એ પ્રમાણે જીવન જીવો. શ્રદ્ધા વિશ્વાસ એમાં સંશય હોય તો આપણે ન હોય એનો લાભ મળે. તો આ બધી થોડીક રહસ્ય છે સંસારનું પણ ભગવાને એવું બનાવ્યું કે આ મન ઉપર છે. બીજું હવે આ સાધુ સંતોનો તો આપણે થોડી વાત કરી, પણ હવે અનાદિથી છે આ ભેખમાં કંઈ એવું તો નથી. પણ આપણે ભારતની એક પરંપરા છે, આપણું સંસ્કૃતિ એવી છે કે આપણે ભગવાનને નમીએ છીએ. અંદર કોણ છે એ આપણે બહુ જોતા નથી. એટલે એનો ગેરલાભ લેવાડવાની એમાં કઈ આજે છે એવું નથી. અનાદિ છે. માણસનો સ્વભાવ એવો છે. હારા નરસા બધા છે, વધારે દેખાય. હારો નરસું વધારે છે. અટાણે થોડુંક આ પ્રસિદ્ધિ ને વિડિયા એટલે થોડોક બહારે પણ બધી આવતી હોય. તો હવે આપણે નક્કી કરવાનું છે ભાઈ. જો બધે હારું એના ને બધે કઈ ખરાબ એ નથી, પણ એમે ન માની લે કે બધું ખરાબ છે, એમે ન માની લે કે બધું સારું છે. અને ભગવાને પશુ પક્ષીઓને નતા આપી, આપણે માણસને થોડીક સમજણ આપી. આપણે થોડોક બુદ્ધિનો ઉપયોગ, સમજણનો ઉપયોગ કરીએ તો આપણે સમજાય. આપણે સમજાય એવું છે અમુક વસ્તુ તો, પણ આપણે એવું કીધું કે લોભી ના જોતા ભૂખે ન મળે. મૂળ મુદ્દો આ છે. આપણે લોભ છે, મારે કઈ કર્યા બાપુ હાથ મૂકી દે, મારા છોકરા નોકરી મળે જાય, ફલાણો દીકરો જોઈએ ત્યાં આવે જાય, અમારે આ ચૂંટણીમાં વિભાગ ચૂંટાયું, વડાપ્રધાન પ્રધાન થઈ જાવ. તો આ આપણો લોભ છે કે કર્મ કર્યા વિના જો આમ કોકના માથે હાથ દેવાથી શોર્ટકટ બસ કે આપણે કઈ કર્યા વિના મળે જતું હોય તો ભારે કામ થાય. તો આ આપણી પણ થોડીક આ બધી નબળાઈઓ છે, અથવા તો જે કે આપણા લોભ વૃત્તિઓ છે. એટલે આપણે છેતરાઈએ જ. અને લોભને લીધે આપણે પણ એમાં ત્યારે વિચાર નતો આવતો કે આનું પરિણામ શું આવશે, કે આ હું કીએ તે બુદ્ધિ પર ત્યારે બહુ કામ ન કરે. આમાં લોભ ને લાલચો ને આ બધી આવે ને ત્યારે આપણી સમજણે થોડીક વાર ઢકાઈ જાય, ન આવતી હોય. એટલે છે, પણ હવે આપણે સાવધાન થાય. જો ઘણા મને કહેતા બાપુ ગુરુ તો કરવા, પણ મને કોઈ એવા નથી મળતા. સારું ન મળે તો આપણે મળે છે તો કરવું અને કરવાની જરૂર શું કામ છે પેલા બી સમજો કે ગુરુ શું કામ કરવા, જરૂર હોય તો કરવાની, એ મળે તો કરવા, ન મળે તો માંડી વાળું. પણ આપણે એમ કે મને એવા કોઈ મળતા નથી, તો એનો મતલબ એમ કે ગુરુ કરતા આપણે તો હોશિયાર થયા કે ગુરુને આપણે જાણી જાય કે આ ગુરુ છે કે આ ગુરુ નથી. એમ એ તો આપણે એનાથી ઊંચી કઈ સમજણ હોય તો જ ખબર પડે ને કે આ ગુરુ નથી ને આ ગુરુ છે. હવે એ ગુરુ પણ છે એ તો આપણા અંદરનો તત્વની વાત છે. જે અંદરથી સ્વરૂપને જાણ્યો એને આપણે ગુરુ કીધા. ગુરુ તો આપણે બધા છીએ સ્વરૂપથી, કોઈ આત્મા જ છીએ ને ગુરુમાં છે એ જ આપણામાં. ભગવાન જેવું સ્વરૂપ છે એવું જ આપણે ભગવાન રૂપ જ છે. આપણામાં ભગવાનમાં કોઈ ફેર નથી. સ્વભાવથી બધા, પ્રકૃતિ આપણા સ્વરૂપથી બધા એક જ આત્મા સ્વરૂપનો છે. પણ ગુરુએ પોતાના સ્વરૂપને જાણ્યો એટલે એને ગુરુ કહેવાય. ગુરુ શબ્દ સંસ્કૃત છે. ગુકારઃ અંધકારઃ, રુકારઃ પ્રકાશ. અંધકાર નિવર્તકત્વાત ઇતિ ગુરુ અભિધીયતે. જે આપણો અંધકાર અજ્ઞાન જે કંઈ દૂર કરે એને આપણે પ્રકાશ કીધો. અંધકારનો વિરોધી પ્રકાશ. અંધારું ધડાકા ભડાન ગાયરું દઈએ કઈ કરીએ તો એ અંધારું એમ ન જાય. દિવાળી કરો તો વેમ
હા. તો અંધારાનો વિરોધી જ્ઞાન છે. અંધારાનો અંજવાળો પ્રકાશ થયો અને અજ્ઞાનનો વિરોધી જ્ઞાન છે. તો જ્ઞાન આવે તો અજ્ઞાન ન રહે. કઈ બપોરે અંધારું આવે એમ ખબર એમ થાય કે ધોરે દી અંધારું આવ્યું ને પછી પ્રકાશ જાતો રહ્યો. પ્રકાશ હોય ને અંધકાર હોય જ નહીં. કારણ કે અંધકારની કોઈ સત્તા જ નથી. પ્રકાશનો અભાવ એ જ અંધકાર. એમ અજ્ઞાનની કોઈ સત્તા નથી. જ્ઞાનનો અભાવ. ગુરુ કઈ આપી નથી દેતા. આપણી ઓળખ કરાવે ભાઈ તું આ માને બેઠો આવું નથી, તું ખરેખર તું ભગવાન છે. આપણા વેદનું મહાવાક્ય જ પેલું આ છે બોધવાચક તત્વમસી. તું આ ફલાણાભાઈ ઢીકડાભાઈ આ શરીર નથી, તું પણ ભગવાન છે. તત્વમસી એટલે તે તું છે. તે એટલે કોણ? બ્રહ્મ, પરમાત્મા, આત્મા, પરમ તત્વરૂપ તું છે. તો ગુરુ આપણનો પરિચય કરાવે. આપણે વિસ્મરણ થઈ ગયું કે હું કોણ છું. આપણે કઈ માની લીધું કે હું આ શરીર છું, હું ફલાણા ભાઈ, અમે આ જાતિ નાતિ આવા ત્યાં આપણે ઘણા લેબલ મારી લીધા દેહના. લેબલ દેહના છે. આત્માને નથી આરંભ, નથી અંત, એને કોઈ નથી આકાર નામ રૂપ, એવું નથી. ચૈતન્ય છે. એટલે આ આપણા ગુરુ પરંપરા છે ને. આ ભાઈઓ બહેનો, હું તો વિદેશમાં ઘણે ફરું, આપણો જો ધર્મ જળવાઈ રહ્યો તો આવા ગુરુ પરંપરાના લીધે જળવાનો. ભલે સમય અનુસાર બધું તો અશુદ્ધિ તો બધે છે, બધા ક્ષેત્રમાં થોડોક ભ્રષ્ટતા બધાયમાં આવી. એમાં કે એક ક્ષેત્રને કેવું, એ બધા પણ સંસારમાં જન્મે મોટા થઈને આ દરેક ક્ષેત્રમાં જાય. પછી આપણે કે નેતા આવા છે, આ આવા છે, પણ બધા સંસાર અહીંયા જન્મ્યા, અહીંયા બધા શીખ્યા. સંસ્કાર, શિક્ષણ સમાજમાંથી, મા બાપ, પરિવારમાં જે કઈ શીખ્યા એવા એ લઈને આવ્યા. જે ભણતર આ તે બધું તો એ બધું તો છે. પણ આપણી જો થોડીક સમજણ હોય તો આપણે ખબર પડે. ગીતાજીમાં કીધું ગુરુ એમ તો આપણે ન ઓળખ, કારણ કે ગુરુ તો અંદરની સ્થિતિને વાંચે. હવે આપણી તો સ્થિતિ એવી છે, આપણી અંદરની સ્થિતિ ક્યાંથી? આપણે તો શરીર બહારના તાઇફાને જોઈએ. જ્યાં તાઇફો વધારે હોય ત્યાં ભેડે વધારે હોય. એ બધા ટોળા વળે. બાકી કોઈ જ્ઞાની બેઠા એને તો પડી જ પાછી કે ટોળા આવે મારું વાહ વાહ થાય, મારે એટલા છેલ્લા કરવા, મારું નામ ચારે બાજુ થાય, હું ભારે કેવડાવું. એવી એને તો કઈ પડીને પામીને બેઠા હું પછી પડી હોય. એને તો જાણી લીધું આ બધું સપના જેવું છે. હું પાછી કેવાની કરું. પણ એ કરુણાવશ હોય એને એમ થાય સામેથી કોક આવે તો કીએ, કોક તરીકો ભૂખો આવે તો એ પ્રયાસ કરે. આપણી જિજ્ઞાસા જઈએ તો એ કરુણાવશ એને થાય કે ભાઈ હું એના જેવો વ્યક્તિ હતો, મને કોકે રસ્તો બતાવ્યો તો હું એમાંથી બહાર નીકળ્યો, તો મારી ફરજ છે એમ માનીને એ આપણે રસ્તો બતાવે. પણ એવા સાધુ સંતો બહાર બહુ દેખાવાનો ન હોય ને, એટલે આપણે માણસો બિચારા નથી જાણી શકતા. અને મોટા ભાગે તો આપણે ભગવાન એને કઈ પડી નથી મુક્તિ ને. આપણે બધા ભોગ, આપણે પણ આપણા સ્વાર્થ છે એટલે મંદિરે જાય, ભગવાન પાસે જાય, એ હાટું જ જાય. બાકી ભગવાનની કેને જરૂર છે? ભગવાન કઈ જરૂર નથી. ભગવાન કદાચ મળે જાય તો કે મારું આ કામ કરે દે. હા, યુકે માં મારે જવું નથી કે મોકલે દે ને કે ઇંગ્લેન્ડ માં ભૂગે જાય કે એટલું જ માગે. એથી આપણી માગવાની હેસિયત નથી. વધારે નથી. આપણી હેસિયત એટલી માગવાની કે માગી એવું જ માગીએ કે ભાઈ મારું આ કામ એટલું કરે એટલે જ. તો મોટા ભાગનું આજે આપણે સમાજનું હાલત આ છે ને. એ હોય જ સમાજ જ એને કહેવાય સંસાર. કઈ અજ્ઞાનવશ બસ આ રીતે જોતા અનાદિથી આવું હાઈલાઇટ કરે. તો ગુરુની થોડીક નિશાની કીધી. ગીતાજીમાં ચર્ચા છે જ્ઞાનના 20 સાધનમાં આચાર્ય ઉપાસના આવે છે. 13મો અધ્યાય છે ને, નિરાકારની ઉપાસના, જ્ઞાન માર્ગની, એમાં આ ચર્ચાઓ આવે છે. એમાં ગુરુનું મહત્વ ભક્તિમાં જે બહુ ના હાલે ગુરુ વિના. જ્ઞાન માર્ગમાં ગુરુની આવશ્યકતા વિશેષ. એટલે નિરાકાર જ્ઞાન એટલે નિરાકારની ઉપાસના. ઓલું સગુણ સાકારની ઉપાસના એ ભક્તિ કહેવાય. તો આખરે ભક્તિ શરૂઆત છે, જ્ઞાનમાં અંતે તો જ્ઞાનમાં જ જવાનું છે. જ્ઞાન જયારે આત્માનું થાય ત્યારે મુક્તિ, મોક્ષ કે જે કઈ બંધન તો ત્યારે જ છૂટે. પણ આરંભ છે સગુણ સાકારથી થાય. ધીરે ધીરે મૂર્તિ પૂજા, મંદિર, આ તે ભક્તિથી અંતઃકરણ શુદ્ધ થાય. પછી જ્ઞાનને આપણે લાયક થાય તો અંતે તો અંદર ઉતરવાનું છે. કારણ કે નિરાકાર વસ્તુ આ ઇન્દ્રિયો મન બુદ્ધિથી જણાય નહીં. નિરાકારનો અનુભવ જ થાય પોતા રૂપે, આત્મા રૂપે. અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, હું આત્મા છું, એવો એક અનુભૂતિ કરવી, એને જ આપણે સાક્ષાત્કાર કીધો. અને જ્યારે જ્ઞાન, પોતાના સ્વરૂપનું જ્ઞાન વિના કોઈ દી આમાંથી છૂટાય નહીં. આત્માને ઓળખાવી ના લખ 84 ન મળે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા ન મટે. આ બધા મહાપુરુષોની વાણી કહી છે, શાસ્ત્રના શબ્દો છે બધા. કે એ ત્યાં સુધી આ અજ્ઞાન છે, આત્મા પોતાના સ્વરૂપને, કારણ કે એને લીધે તો દુઃખ ઉભા થયા, બંધન ઉભું થયું. હું ને મારું, હું કોણ છું એ ખબર નથી. હું ને શરીર માની લીધું પહેલી ભૂલ. અને પછી શરીરને નાતે મારાનો વિસ્તાર થયો. મારા હગા, મારા મિત્રો, મારા બંગલા, ગાડીઓ, આ બધું મારું કરતા વિસ્તાર વધીને મમત્વથી બંધાઈ ગયા ચારે બાજુ. તો એ ભૂલ તો આ જ છૂટે. હું ને ઓળખે તો હું જ આ શરીર નથી, પછી મારું આમાં ક્યાં રહ્યું? ભૂલ હતી ત્યાં સુધારી લ્યો.
તો બધું સુધરી જાય. એટલે તો ભજનોમાં ઘણી વાર આવે હું ને મારા નામ એ તો હવન કર્યા. શંકરનું ભજન છે, હું ને મારા નામ એ તો હવન કર્યા, હવે થઈ ગઈ મારા હૈયામાં હાસ. આ હું ને મારા ના હવન કરવા, સાચું હવન તો આ છે. હું ને મારા નો હવન થઈ જાય તો કઈક આપણો મેળ પડે. બાકી તો આમાં હવન તો ઘણી જાતના હોય ને એના સૌનું હોય ફળે, પણ હું મારાના હવન એટલે કે હું ને મારું જ્યારે મટે ત્યારે જ આપણે સ્વરૂપનો બોધ થાય છે. આમાં વેદાંતનો એક શ્લોક છે, અહમ મમાયતિ બંધન અહમ મમાયતિ મોક્ષ. બસ હું ને મારું છે એ બંધન છે ને હું ને મારું છૂટવું એ મુક્તિ છે. મુક્તિ કોઈ એવી નથી મેરા પછી ક્યાંક ઉપર જાય ને એક લોક માને મજાથી રહેવો ને આમ છૂટા પછી હા આપણે ઈચ્છા પ્રમાણે થાય ને આવું કઈ નથી. મુક્તિ એટલે આ ભ્રાંતિ હું દેહ છે એ છૂટી જાય. કારણ કે દેહને લીધે બંધન લાગે ને, આપણું ધાર્યું થતું કઈક ઈચ્છીએ નથી થતું, નથી ઈચ્છતા એવું થાય. આ માન જીવવાનો ટાઈમ આવે તો મરવાનું આવે, દુઃખ આવે, રોગ આવે, પીડા આવે, ઉપાધિ હજાર આવે, તો આ બધું બંધન છે એક જાતનું. દુઃખ એ જ બંધન છે. તો મુક્તિની વ્યાખ્યા વેદાંતમાં આ રીતે કરી, દુઃખની આત્યંતિક નિવૃત્તિ અને પરમ આનંદની પ્રાપ્તિ એ મુક્તિ. દુઃખને આપણે ઈચ્છે ને આત્યંતિક એટલે કાયમ માટે દુઃખ ગયું, પાછું કોઈ દી આવે નહીં એ રીતે. તો આત્યંતિક નિવૃત્તિ દુઃખની અને પરમ આનંદની પ્રાપ્તિ. તો આપણે પરમાનંદ છે. પરમાનંદ એટલે જે નિત્ય છે. આનંદ શબ્દ આમ તો આત્માવાચક છે. આ સંસારિક છે ને સુખ દુઃખ એ સાપેક્ષ છે, મન ઉપર છે. ત્યારે આનંદ શબ્દ વિશેષ આપણે આત્માવાચક છે. એટલે તો સચ્ચિદાનંદ કે ભગવાન, ભગવાનના 3 લક્ષણ છે. ભગવાનના વિશે બહુ વાત કરી શકાય નથી, આત્મા પર કોઈ વર્ણન થઈ શકે એમ નથી. એટલે વેદોય નેતિ નેતિ કહે કે એને જુદી રીતે સમજાવે, બાકી એમ નથી કહેવાય કે આત્મા આવો છે. એટલે સચ્ચિદાનંદ કહે ગયા. સત એટલે કે જે નિત્ય હોય એને સત કહેવાય. સત્ય સત આપણે કહીએ ને, જે વસ્તુ નિત્ય એટલે કે ભગવાન જે ઈશ્વર પરમાત્મા આત્મા છે એનું એક લક્ષણ સ્વરૂપ લક્ષણ શું છે તો કે એ નિત્ય હોય હંમેશા. અને બીજું ચૈતન્ય છે, જડ નથી. આ બધું જડ છે, આપણું શરીર એ જડ છે. આમાંથી પ્રાણ વહી જાય તો બધું લાકડું હટકાવી દઈએ. તો ચૈતન્યને લીધે આ શરીર ચેતનવંતું લાગે. એ ચૈતન્ય છે એટલે એને સત ને ચિત્ત કીધું. ચિત્તના 2 અર્થ થાય. એક ચિત્ત અડધો ત લાગે એ અંતઃકરણ વાચક છે, એક ચિત્ત ખાલી એ ચૈતન્ય છે. તો ભગવાન ઈશ્વર આત્માનું એક લક્ષણ ચૈતન્ય છે. અને ચૈતન્ય છે એટલે તો આપણે બધું જાણી રહ્યા. આ શરીર થોડું કઈ જાણે, આ મન બુદ્ધિ ઇન્દ્રિયો થોડું, એ તો જડ છે. આ જે કઈ આપણે આજુબાજુ બધું થઈ રહ્યું, શરીરમાં થાય, મનમાં થાય, અંદર બહાર જે કઈ આપણે જાણી રહ્યા છીએ, આપણે ચૈતન્ય છે એટલે જાણી રહ્યા છીએ. તો આ પેલું તો પ્રમાણ આ છે કે આપણે ચૈતન્ય છે એટલે કદાચ જાણીએ ક્યાં. પ્રમાણપત્રની કોઈ જરૂર, આપણે જ અનુભવ થાય કે હું આ બધું જાણી રહ્યો તો એ પ્રમાણ કે તમે ચૈતન્ય છો. આપણે દેખાય એટલે એ પ્રમાણ કે મારે આંખ છે, આંખને થોડી આપણે જોઈ શકીએ છીએ, પણ આપણે આ દેખાય એટલે એ પ્રમાણ કે ભાઈ હું દેખું એટલે મારે આંખ છે. તો આવું છે. એટલે આપણે આ ગુરુના થોડા 2-3 લક્ષણ થોડી ચર્ચા કરીએ કે એક તો તમે આપણે કદાચ મુક્તિની ઈચ્છા થઈ, કારણ કે આ 3 વસ્તુ દુર્લભ કીધી છે વેદાંતમાં. દુર્લભમ ત્રિવિધમ, દુર્લભમ ત્રિવિધમ એદત દેવ અનુગ્રહકારણમ. એટલે કે 3 વસ્તુને દુર્લભ કીધી. એ 3 વસ્તુ એકારે મળવી, દેવ કયો, ઈશ્વરની કૃપા કયો, કે અમુક ટાઈમે દેવને આપણો કર્મનું ફળ કીધું. આપણે એવા શુભ કર્મ કંઈક સાધનાઓ પૂર્વજન્મના કર્મ કર્યા હોય તો 3 વસ્તુ એકારે મળે. કઈ? મનુષ્યત્વ, મુમુક્ષુત્વ, મહાપુરુષ સંશ્રય. એટલે કે તો આ માણાનો દેહ મળ્યો. માણાનો દેહ મળ્યા પછી આપણે ઘણી વાર કેવું પડતું તો માણસ થાય, તો માણહાય આવી, વિવેક સમજણ થોડીક આવી, એને માણસ કીધો. તો મનુષ્યત્વ આપણામાં આવે, પછી મુમુક્ષુત્વ એટલે કે મુક્તિની ઈચ્છા જ આવી. એવું સમજાય કે આ સંસારમાં સુખ નથી, આ બંધન છે, અહીંયા ઘણી જાતના આપણે બધી રીતે મર્યાદામાં રહેવું પડે, એ જ બંધન. તો એવું સમજાય તો જ મુક્તિની ઈચ્છા જાગે. તો મુમુક્ષુત્વ એટલે કે મુક્તિની ઈચ્છા જાગવી, અને એ જાગ્યા પછી વળી કોક રસ્તો માર્ગદર્શન આપવાનો, કોક સંત પુરુષ, સાધુ પુરુષ, એને મહાપુરુષ એને કીધા. પુરુષ તો આપણે બધાય છીએ ભાઈઓ બહેનો, આપણે મહાપુરુષ છે, આપણે ખબર ને તો આપણે શરીરને હું માન્યા કરીએ. આ ગરીબાઈ છે, રાકાઈ છે, લઘુતા છે, ને ગુરુ તો આપણે છીએ. તો આ પોતાને જેને જાણી આપણે મહાપુરુષ કીધા. એ પોતે પોતાના પૌરુષ તત્વને જાણ્યું. અહીંયા પુરુષ એટલે આ સ્ત્રી પુરુષની વાત નથી. પુરુષ તત્વ સંસ્કૃતમાં આત્માવાચક છે. પુરુષ અને પ્રકૃતિ આપણે કહીએ. અક્ષર પુરુષ, ક્ષર પુરુષ, પુરુષોત્તમ, આ શબ્દો બધા એ આત્માવાચક છે. એટલે ગુરુ એ પોતે પોતાને જાણે એટલે ગુરુ કહેવાય. તો આપણે જયારે ઈચ્છા થાય આમાંથી મુક્ત થવાની, તો સ્વાભાવિક છે આપણે રસ્તો કોણ બતાવે. આપણે નાનું શીખવાય જયારે ન જતા સ્કૂલે એકડા બગડા કોલેજોમાં બધું જવું પડે,
તો આપણે ન જાણતા એટલે કોઈ પાસે માર્ગદર્શન લેવા જવું પડે, ડ્રાઇવિંગ એક હોય તો ઓલા પાસે જવું પડે, ઇન્સ્ટ્રક્ટર પાસે. એમ જો આ આધ્યાત્મિક વસ્તુ છે. ગુરુ તો ઘણી જાતના આપણે કહીએ કે ભાઈ શિક્ષક, ગુરુ મા બાપ, ગુરુ બગલો ને કૂતરા ને વેદાણા બધાએ 24 ગુરુ કર્યા હતા. તો એ ગુરુ એક જુદી વાત છે. એમાં સારું લેવું જ્યાંથી જ્ઞાન, એને આપણે ગુરુ કીધા. પણ અહીંયા જે વ્યક્તિ જાગી ગયો અંદરથી, પોતાના સ્વરૂપને જાણ્યું, એને ગુરુ કીધા છે. કારણ કે જે જાગ્યો હોય એ આપણે જગાડે ને. આપણે બધા હુતા એમાં કોણ કોને જગાડે? એમાં એકાદ જાગી ગયો હોય તો આપણે ફફોડીને ઉઠાડે કે ભાઈ ઈ જોતો હોય કે હું આમાં જાગ્યો ને જા નિંદરમાં સપના જોઈને રાયડું નાખે તો હું ઉઠાડાતો પણ આમાંથી છૂટે કાયુમાંથી. પણ એટલે જાગેલો આપણે મદદરૂપ થાય જગાડવામાં. જેને જે રસ્તો જાણતા હોય એ આપણે માર્ગદર્શન આપીએ કે એટલે જેને પોતે જાણ્યું એ પણ આપણા જેવા જ હતા. આ એ બધાય કરી ગયા તો આપણે કરી શકીએ. આ સિદ્ધાંત છે કે એક એ માણસ હતા ને આપણે માણસ છે. તો એ કરી ગયા અને ઈ પેલા આપણા જેવા હતા, પછી આમાં આવ્યા એટલે હવે ખબર છે કે હું તકલીફ પડે, કેમ આમાંથી બહાર નીકળાય. આ બધા પોતાના અનુભવ છે. એટલે અભણ હોય તો એનો ભલે શાસ્ત્ર ન જાણતા હોય, હવે એને ખબર છે બધી યુક્તિ એને ખબર છે, સત્સંગ શું છે, ભજન શું છે, સાધના શું છે, યોગ આ તે આપણે પીએ બધું છે શું ને શું કરવું પડે, શું ન કરવું પડે, આ બધું કરતા. એટલે ગુરુ પાસે જાઓ તો 2-3 વસ્તુ જોઈએ. એક તો તમે આપણે ગુરુની ખોજ હોય તો સ્વાભાવિક સાધુ સંતો મન જાય કે આપણે ક્યાં આપણે અનુકૂળ આવે, કોને કરવા તેવા પ્રશ્નો જાગતા હોય તો સ્વાભાવિક આપણે જાતા હોય સાધુ સંતો પાસે. તો એક તો તમે જાઓ ને તમને મનને સહજ એના પ્રત્યે ભાવ જાગે કે આ મને બરાબર લાગ્યું, અંદરથી જ ભાવ જાગે કે આ મને ગુરુ કરવા જેવું લાગે. અથવા તમે જાઓ તો તમારામાં એવો ભાવ જાગે, અથવા તમને મનને શાંતિ મળે, ઘણી વાર તમારા પ્રશ્નનું સમાધાન મળે. ત્યાં આ બધી નિશાનીઓ છે થોડી. તો એ એક પહેલી નિશાની. પછી બીજી નિશાની એ કીધી કે એ તમને રૂડું કોઈ દી નહીં બનાવે. તમને કડવું લાગે તો જે કહેવા જોઈએ કડવી દવા આપીએ, મીઠું મીઠું હાવ નહીં કે. હા. તો બીજી ને ત્રીજી પોતાના સ્વાર્થની વાત કોઈ દી નહીં કરે. આ 3 નિશાની આપી. બાકી આમાં કઈ સમજણ પડે એમ નથી ભાઈ બહારથી. એટલે આવું થોડુંક મહાપુરુષોને આ બધા શાસ્ત્રોમાં આવી બધી ચર્ચાઓ આપી કે ભાઈ આપણે આચાર્ય ઉપાસના કે જ્ઞાન માર્ગમાં 20 સાધનમાં એક આચાર્ય ઉપાસના કીધું. ઉપાસના એટલે એના જ્ઞાન પ્રમાણે વર્તવું અને જીવન જીવીને આપણું જીવન બદલાવવું. એ જ આચાર્યની સેવા. ઉપાસના, આચાર્ય સેવા. તો આપણે ગુરુની શું સેવા કે એ બધું પામીને બેઠા. હા, ઈ કેમ કરીને આપણું જીવન ધન્ય થાય તો એ રાજી થાય, ઈ એની સેવા મોટી. બાકી તો થોડું ઘણું આપણા ગુરુ હોય તો આપણા હગાન કરતા હોય, કોઈ એની નાની મોટી જીવન જરૂરિયાતનો કદાચ આપણે આપીએ તો એ કઈ મોટો ઉપકાર નથી. ને આપણી ફરજમાં આવે એવું આપીએ તો એ કઈ બીજું માગતા ન હોય. પણ મૂળ સેવા આ કે આપણે એનું જ્ઞાન આપણા જીવનમાં ઉતારીને આપણું જીવન ધન્ય બનાવીએ તો એ પણ એને રાજી થાય એમ થાય કે લેખે લાગ્યો આજે મેં થોડા પ્રયાસ કર્યા અને એક જીવ જાગ્યો. અને આપણે એક જીવ જાગે તો સંસારની સમગ્ર સૃષ્ટિ ઉપર એની અસર થાય. એકનું જાગવું એ જ્યારે પ્રકૃતિ આમાંથી છૂટે અને પોતાના સ્વરૂપનો બોધ થાય ને ત્યારે એનો જાગવા માત્રથી જે એનો પ્રભાવ પડે ને આ સમગ્ર સૃષ્ટિ ઉપર પડે, જે મહાપુરુષો કહે છે. આપણે થાય કે આપણે આ બધી સેવાન કરીએ, પણ મોટા મહાપુરુષો રમણ જેવા તો કહે કે ભાઈ તમે જાગી જાવ ને એનાથી મોટી સેવા કઈ હોય આ સંસારની. તમે જાગી જાવ ને જે અસર બધા ઉપર થાય ને એ તમારી મોટી સેવા સંસારની. બાકી તો રોટલો પાણી ઠીક આપણે દઈએ કોકને, પણ એ તો એનો હવનો પ્રારંભ લઈને આવ્યો, એમાં આપણે કઈ ન બહુ ઉપાધિ કરીએ તો એ કોઈનું અટકવાનું નથી. એ પ્રારબ્ધ એનું લઈને આવ્યા બધા. હા, આપણે શુભ કર્મ જ આપણે પાસે કોઈક આવે મદદ આપણે થાય એટલે કરવી જોઈએ, આપણું ફરજમાં આવે. પણ આપણે સેવાને બાને આ સેવામાં આપણું જીવન વેડફવા જેવું નથી. તમે જાગવા જાઓ, પહેલા સ્વાર્થ કીધું, આધ્યાત્મમાં કીધું સ્વાર્થી બનો. એટલે કે સ્વનો વિચાર કરો, મારું હું. કારણ કે આપણે જાગી જઈએ તો આ સ્વપ્ન છે, કઈ છે નહીં સંસાર, કેળે ઉપાધિ કરવી. અમારા ગુરુજી ક્યારેક અમે સત્સંગમાં કઈ સમજણ ન પડતી જાતા હતા, ક્યારેક આવા ટૂચકો મૂકે આપણું ટેસ્ટિંગ કરવા. એટલે એકવાર વાત કરી કે આ એક ભાઈ સપનામાં કે એને કોકારે ઝઘડો થઈ ગયો અને મારામારી થઈને એમાં ઓલો સામે મરી ગયો. પોલીસ ફરિયાદ થઈને પોલીસ પકડી ગયા ને ઇન્કવાયરી થઈને કાગળિયા કોર્ટમાં કેસ આવ્યો, પુરાવા સજ્જડ હતા. તો ભાઈને સજા થઈ જન્મટીપની. જન્મટીપ અને મૃત્યુદંડ અલગ છે. મૃત્યુદંડ એ ફાંસીની સજા અથવા તો મરે ત્યાં સુધીની સજા એવું હોય. ને જન્મટીપ કંઈક 20 વર્ષ છે આપણા કાયદા પ્રમાણે, અમુક વર્ષની મર્યાદા છે. તે એ જન્મટીપ પડી હતી કે 10 વર્ષ પછી જેલમાં ગાળ્યા તો સજા ભોગવી અને પછી 10 વર્ષ ભોગવ્યા પછી કઈ જાગી ગયો, નીંદર ઉડી ગઈ. તો એ ઓલા 10 વર્ષ તો ભોગવવાના બાકી રહે એનું શું થાય કે
એટલે આપણે સ્વાભાવિક, બીજું તો આપણે ત્યારે સમજાવતો નહીં, એટલે આપણે વિચાર પડે હારું 10 વર્ષ બાકી તો અહીંયા હું પાછી જવું પડીએ સજા ભાગવા કે હું થાય. એટલે પછી ગુરુજી હસતા હસતા કહે કે બેટા એ ગુનો સ્વપ્નાનો હતો, સજાય સ્વપ્નાની હતી, જેલે સ્વપ્નાની હતી, જાગી ગયા તો છે ક્યાં, કઈ ગુનોય નથી, કર્મય નથી, ને ફળય નથી, ભોગવાનોય નથી, ને બધું સપનું હતું. તો જાગવાની વાત છે અહીંયા. બસ જાગી જાવ તો અનેક જન્મના જ્ઞાનથી કીધું કે અનેક જન્મના જેને આપણે સંચિત કર્મ કીધા ને એ કોઈ રીતે ભોગવ્યાનું પૂરું થાય એમ. કારણ કે ભોગવવા આપણે ફરી જન્મ લઈએ તો નવા આગલા 10 જન્મ આવે એટલે નવા કર્મ એટલા ઉભા કરીએ, પાછા ઉભા કરીએ, ઓલા ભોગવ્યા જાય, નવા કરતા જાય પાછા. એટલે હિસાબ કોઈ દી આમાં પૂરો થાય ને આપણે હિસાબ પૂરો થાય તો છૂટાય ન તમા ફરી જન્મ ભોગવવા આવવું પડે. એટલે આ એનું જ્ઞાન થતા ગીતાજીમાં કીધું જ્ઞાનને અગ્નિ હારે હરખાવ્યું. જેમ લાકડાને ભસ્મ કરી નાખે, જંગલને ભસ્મ કરી નાખે એક તણખો, તો જ્ઞાનનો એક તણખો ઝબકારો એ બસ છે. તો આપણા સંચિત કર્મ બધા નાશ પામે છે. જીર્ણ સંસ્કાર કીધા એને યોગીઓના, જીર્ણ થઈ જાય એટલે કે પછી બી ન શેકાઈ ગયો, ઉગે નહીં, વાવો તો ઉગે નહીં, કર્મ હોય પણ ફળ ઉપજાવી ના શકે પછી. તો આવા જ્ઞાનનો આ પ્રભાવ છે સ્વરૂપનું. જયારે બોધ થાય હું આત્મા છું તો આનો પ્રભાવ છે. એટલે એક તો એ આવી રીતે નાશ થાય ને બીજું જ્ઞાન થયા પછી તમારો કરતા પણ રહેતું નથી, એટલે નવા કર્મ ન થાય. પછી ભલે આપણી જેમ એ જીવતા હોય પણ અંદરથી એને ખબર છે આત્મા કઈ કરતો નથી, આત્મા સાક્ષી છે. ક્રિયા બધી પ્રકૃતિમાં થઈ રહ્યા, શરીર મન બુદ્ધિ ઇન્દ્રિયો આ બધું પ્રકૃતિ કહેવાય. જગત 3 ગુણનું બધી પ્રકૃતિ, પ્રકૃતિમાં બધું થઈ રહ્યું છે. ક્રિયા પ્રકૃતિનો સ્વભાવ છે ક્રિયાશીલ પરિવર્તન. એટલે જાણી ગયા પછી તો એને જાણવા પછી તો અર્જુનને કહે કે તું આ લાખોને અણી નાખી તો તને કઈ નહીં થાય કે આ તું પોતાને અર્જુન માનીને બેઠો ને એ તકલીફ છે. હું મારું તો મને પાપ લાગે ને હું આમ કરું હું આમ, તું હું કરી ગઈ તો બધા મરી ચૂક્યા મારાથી છે. તારે તો જહ લેવો હોય કે તું જહ લે ને નિમિત્ત બનાવતો તો આવું છે. કરતા પણ ન રહીએ તો ભોગતા પણ ન રહીએ. ભગવાન કહે ચોખ્ખો અર્જુન કે હું બધું કરું છતાંય હું કરતા ભોગતા નથી બનતો, એટલે મારે કઈ બંધન નથી. અને તું પોતાને કરતા માને હું અર્જુન ને હું મારો ને હું આને મારો ને, તો આ છે એના લીધે તું કે બંધા છે. તો આ છે કે આપણે એ ક્રિયમાણ નવું કર્મ ન થાય ને પ્રારબ્ધ છે એ દેહને ભોગવવાનો. હવે એને ખબર પડે કે હું દેહ નથી, તો એ જ્યાં સુધી એ એની પ્રારબ્ધ હશે ને ત્યાં સુધી દેહ રહે. સાધુ સંતોને પણ જ્ઞાન થઈ ગયા પછી એને આપણે જીવન મુક્ત દશા કીધી. જીવતે જીવત મુક્ત, જ્ઞાન થયું એટલે તમે મુક્ત જ છો. ને ત્યારે સમજાય કે પેલા મને કોઈ બાંધ્યો નતો, આ તો ભ્રમણામાં બંધાણો હતો કે હું આવું માની બેઠો તો બંધાઈ ગયો હતો. હા, તો એક એવી બોધ કથા છે, નાની વાત કરીએ કારણ કે આ બધું ત્યારે આપણે સમજાય જયારે આ જોતા હોય પાછા આપણું આવું કે કુંભાર પેલા આપણા જૂના માણસોને ખબર હોય 4-5 ગામો છે, કુંભાર હોય ને એના માટલા અને સામગ્રી પેલા આપણા માટીના વાસણો નાન તેન માટલા આ બધા બહુ હતા. એ પછી લગડા ઉપર લઈને આજુબાજુ ગામના વેચમાં જાય. તો એને 4-5 ગધેડા રાખ્યા હતા, બધા ઉપર ઠામા ગામડા વેચવા ગયા. પાછો ફરતો થયો મોડું થઈ ગયું, ક્યાંક રાત પડી ગઈ, ગામ પહોંચાય એમ નતું. તેમ થયું કે રાત વાહો કરે કઈક જમીન આવી કઈ જગ્યા મળે તો કોઈક મહારાજ નો આશ્રમ જેવી જગ્યાએ આવ્યો. એટલે અંદર પૂછ્યું કે બાપુ મોડું થઈ ગયું ને મારે રાત રોકાવું છું, તમે તો બેટા રોકાવો ને આશ્રમ તમારો છે ને કે એમ પૂછવાનું થોડું આવો લઈ ગયો અંદર કે તે ગધેડાને લઈ આવ્યો. એને ગધેડાને બાંધીને પછી હું જાવી કે તો એને બાંધી લે ને બાંધીને પછી આવી કે રોટલા પાણી થોડા પડ્યા ખાઈ લે કે આરામ કર. તો ગધેડાને બાંધ્યા એક દોડનું ઘેટું આડાવરું થઈ ગયા કે હું જાણો કે જો એક ગધેડો નહીં બાંધો તો રાતે ભાગી જાય કે. એટલે વળી બાપુ પાસે ગયા કે બાપુ દોડું હોય તો લાવો ને કે અમારે કે મારે એક દોરડું ખોવાઈ ગયું ને છૂટો રહી જાય તો ભાગી જાય. બાપુ કે બેટા દોરડાને તો અમારી પાસે ક્યાંથી હોય કે એ તો હું તને ભાગીને એને કંઈક યુક્તિ બતાવું કે પેલા તો વિશ્વાસ ના બેટા બીજો કોઈ ઉપાય નતો કે તો બાપુ હાલો ને તમે જેમ કહે ને કે બાપુ એ મંત્ર કંઈક સિદ્ધિ રહે તે એ કે તું છે ને એ જાન તું દરરોજ બાંધવાના ગધેડાને એમ ગળે હાથ ફેરવ, જેમ ગાંઠ વાળતો હોય દોરડાને એમ ખીલે હાથ ફેરવ, આમ બધું કરી દે કે બેહી જાય. એટલે એની જેમ કર્યું ને એ બેહી ગયો ગધેડો ઉભો થઈ. હવે આને એમ થયું કે ભરવો ન હતો આવે રાતે વારે ઉઠીને જોવે કે ભાગે નથી ગયો, ચિંતા થોડીક થાય ને એટલે રાતે વળી ઓલી ઝબકી જાય ને વળી જોઈ લે કે ના બેઠો તો કરો. સવારે એને ટોયરા બધા ગધેડાને એને એમ કે ઓલાને તો બાંધ્યો શું છોડવાને, તો એ ઉભો જ ન થાય. એને ઓલા ઈશારા કરે અવાજ કરે ધક્કા મારે તો ઉભો ન થાય. એટલે વળી એમ છે કે બાપુએ કઈ મંત્ર કર્યો તો એને જ કહું ને પાછો કઈક આમાંથી છોડાવે.
તો એ પાછા જઈને કહેતા કે ભાઈ તું જેમ બાંધ્યો તો એમ છોડ પાછો. એમ છોડ. તું માનો કે નહોત બાંધ્યો પણ ગધેડાને તો એમ છે કે મને બાંધી દીધો. બાંધી દીધો. આપણે આપણી અજ્ઞાનવશ આવી રીતે આપણે બંધાઈ ગયા. આપણે માની લીધું કે બંધાણા એટલે બંધાઈ જાય. બસ માની લઈએ તો મરી જાય હમણાં. પાણીનું ઇન્જેક્શન આપે ને મરી જાય. હા આવા અખતરા થયા. તો આ મન ઉપર કર્યું. એટલે આવું છે બસ. પ્રારબ્ધ બધાય ભોગવે. એટલે તો સાધુ સંતોને ઘણાને કેન્સર થયા, બીમાર થયા હોય, આપણે થાય કે એની હું ભગવાનને મેળવાનું, હું ભક્તિ હા, હું ભક્તિ કરી. આપણે આટલામાં તો એ પડ્યા ટાંટિયા ગહે. હા, એ. રમણ મહર્ષિ અને રામકૃષ્ણ પરમહંસના આવા મહાપુરુષો જેઓને પણ કેન્સર થયા હતા, બીમાર થયા હતા. તો મૂળ મુદ્દો એ છે કે શરીર તો જો એ તો પ્રકૃતિના 3 ગુણનું મળ્યું. શરીરમાં તો પ્રારબ્ધ અનુસાર એમાં જે થવાનું એ થાય. ઈ થાહે જ એમ. ઈ ટાળી નહીં શકાય. પણ હવે ઈ આપણા માટે દેખાય, આપણે એનું શરીર દેખાય. હવે આપણે એનો અંદર તો સમજાતું નથી. હમ. એને એને ખબર છે કે હું શરીર છે જ નહીં. હું એને તો શરીરથી ખબર અલગ પડી છું. કે બસ, તો બસ. શરીરને તો આપણે જોઈએ એમ ઈ એ જોવે છે. એને સાક્ષી શબ્દ વાપર્યો. હા. એ સાક્ષી ભાવ હોય. એને જીવતા હોય, બધું કરતા હોય, છતાં કઈ નથી કરતા. કઈ નથી કરતા. ગીતાજીમાં આ કરતા. શ્લોક છે. હમ. કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ. આ જેણે જાણી લીધું રહસ્ય એ જ ખરો યોગી છે. હમ. એટલે કે બધું કરે છતાં પણ અંદરથી અકર્તા. આ કરતા. શરીરથી બધું થઈ રહ્યું અને સ્વરૂપથી અંદર સ્થિર છે. હમ. મનમાં વિચાર નથી, એક જાતની શાંત સ્થિર ચેતના અંદર હોય ખાલી. ઉપર શરીરમાં બધું થઈ રહ્યું. તો આ બધી આપણી યોગ વિદ્યા છે. આ બધા અંદરના અનુભૂતિના શબ્દો અને વિષયો છે. ઘણીવાર આપણે એમાં ન સમજાય ઘણી વાર વાતો, પણ આ મહાપુરુષોને કઈ ખોટું બોલવાની જરૂર નથી. બરાબર? એ આપણા કલ્યાણ માટે એના અનુભવો અને શાસ્ત્રો રચી ગયા કે વાહે કોકને ઉપયોગી થાય. તો આમાં શ્રદ્ધાની વાત છે આ બધી. એટલે આપણે આપણું કલ્યાણ હોય તો નકારાત્મક ન જો. અહીં તો ખરાબ છે ને સારું છે. અહીં બધું છે ને અનાદિ છે. હાયલો આવે. યુગ પ્રમાણે થોડો વધે ઘટે એ એક શક્યતા છે. યુગનો પ્રભાવ પણ હોય, સત્વગુણ, રજોગુણ, તમોગુણનો. એટલે એ પરિણામ એ રીતે આવતું. પણ અહીંયા ખરાબી અને આ બધું કાયમ રહ્યું છે. સંસાર જ એને કહેવાય. અહીંયા આપણે હરખાઈ કરવા જાય ને એ જ તકલીફ છે. હરખાઈ અહીં કોઈની નથી ને થાય ને કોઈ દી. હરખાઈ આપણે પોતાનું ઘર લેવાનું. આપણે એમાંથી નીકળી જાવ બહાર એ હરખાઈ. બાકી એમાં જ્યાં સુધી છે ત્યાં સુધી તો એમાં કઈ ફેરફાર થાય એમ નથી. એ બધું થાય આવશે. બાકી કે હું સમાજને સુધારી નાખા, તું આને સુધારી નાખા, કોઈ નહીં. અને પાછા આપણે એમ માનતા કે હું તો બરાબર છે, આ દુનિયાને સુધારવાની જરૂર છે. બધું બધા એમ માનીને હાલતા હોય કે હું બરાબર છે અને આ જગતને સુધારવાની સુધારવું જરૂર છે. મારે. તો આમાં કોણ કોને સુધારે? આપણે સુધારી લઈએ તો એ ભાઈડા. બસ આપણે અને આમાં એવું જ કરવાની જરૂર છે કે આપણે જો સુધારી શકાતા હોય તો આપણી જાતને ના સુધારી લઈએ ભાઈ. પછી સુધારવાનો પ્રયાસ કરી જુદી વાત છે. આપણે જો સુધરી જાય તો કોકને કહેવાનો અધિકાર છે. આપણો હજી એવો આપણે એના જેવા ને આપણે એને સુધારવાની વાત કરીએ એ પણ યોગ્ય ન કહેવાય. ને તો આપણા શબ્દને ફેરે પડે. જે જાગી ગયા ને જેની અનુભૂતિના શબ્દો છે ને બીજા ઉપર અસર થાય. એની અસર બાકી થાય. લોગે રોગે આપણે વાતો કરીએ એ શબ્દોની કઈ અસર નથી. એ શબ્દો અનુભૂતિના આવતા હોય ને એ તો બંદૂકને ગોળી જેવા હોય. શબ્દો તો ચોપડીઓમાં વાંચતા હોય, પણ એના મોઢેથી શબ્દ નીકળતા હોય ને. એટલે શ્રવણ કીધું, ગુરુમુખે શ્રવણ કરો શાસ્ત્રનું. શ્રવણનો બહુ મહિમા છે. શ્રવણ, મનન, નિધિધ્યાસન આ વેદાંતના તો મુખ્ય સાધના છે બધી. શ્રવણ કરવું એટલે ગુરુમુખે સાંભળવું શાસ્ત્રના અંતે સમજવું હોય તો. અને એ શ્રવણ કરીએ એના ઉપર પછી મનન કરવું. જે સાંભળ્યું હોય એના ઉપર મનન કરીએ પછી તો દ્રઢ થાય. અને પછી એ જે સમજાણું એને આચરણમાં મૂકવું. નિધિધ્યાસન, ધ્યાન આ એ છે. એ પ્રમાણે જીવન જીવવું. તો આ બધું થાય. આમાંથી નીકળવાની તો જુદી વાત છે. પણ રહેવું હોય તો આવું બધું તો કરવું પડે. હા. એમાં તો આપણે કઈ બીજું ના પણ એમાં એટલું આટલું થઈ જાય તોય માણસને જલસો હોય ખરેખર. તો જો એટલું થઈ જાય અહીં જીવવાની મજા છે. ભગવાને કઈ અહીં દુઃખ ભગવાને કઈ ઊભું કર્યું નથી. આપણે ઉત્પાદ ઉભા કરીએ દુઃખી થાય બસ. હાથી કરે દુઃખી થાય બાકી કઈ બાકી એ ખબર નથી. એ એવું કે ભગવાન પાસે જાય તમે કહો ને કે આ દુઃખ હું કેમ કે દુઃખ કેવું થાય મને તો કઈ ખબર નથી. હા, હું તો જાણતો જ નથી કે દુઃખ કોણ એના સ્વરૂપમાં આત્મામાં ક્યાં કઈ છે? આ તો આપણે અજ્ઞાનવશ આપણે પોતાનું દુઃખ મેળા કરીએ. વાસ્તવિક રીતે સંસારમાં જીવવા જેવું છે જો આપણે જીવતા આવડે તો. હા, તો કઈ હા, વાત જ અહીં બધી અપેક્ષાઓ તો પૂરી ન થાય, પણ છતાંય આપણી સમજણ બદલાઈ જાય. આપણે થોડું આચરણ જીવન નહીં. તોય ઘણો ફેર પડે. ઘણો ફેર પડે. આપણે પોતાને અનુભવ થાય. એમાં કોઈના પ્રમાણપત્રની જરૂર નથી. પ્રયાસ કરો બધાય. હા. જુઓ કોકનું હારું કરવું, કોકથી પ્રેમ બોલાવવું, તમે જુઓ તો ખરા ને અસર તમારા ઉપર કેવી થાય. એને તો થાય જ, પણ તમારામાં જો કોકના પ્રત્યેનો ભાવ બદલાય તમે પેલા તો કેટલા તમારું શાંત જીવન અંદરથી બદલાઈ શાંતિ, જાય. અંદરથી શાંતિ થાય. તમારી શાંતિ થાય. તમે જયારે કોઈ ઉપર ક્રોધ કરો ત્યારે પહેલા તો તમે હળગો ક્રોધથી. એને તો થવું હોય તો થાય, એને તો સમજવું હોય તો તમારી નોંધે નહીં લે. પણ ક્રોધ થાય ત્યારે આપણી હાલત કેવી હોય? આપણે હળગતા હોય અંદરથી. તો ક્રોધની આ મોટી સજા તો પેલા આપણે ભોગવવી. એમ ઈર્ષા, અદેખાય, આ નકારાત્મક વિચારો આ બધા એની પહેલી અસર આપણા ઉપર થાય છે અને પછી બીજા ઉપર થાય.
એટલે અટાણે જે આપણે કહીએ ને આ રોગો ને આ તે થયા એનું મૂળ કારણ માનસિક છે. આપણે શાસ્ત્રોમાં મનને જ કારણ કીધું. બધી સમસ્યાઓનું મૂળ મન છે. મનમાં જે અશાંતિ, ભય, ચિંતા, નકારાત્મક જે વિચારો ને સ્ટ્રેસ ને આ બધી ઉપાધિઓને એટલી બધી લઈને આપણે સતત જીવીએ ને એને શરીરમાં બધા રોગનું કારણ છે. આજના મોટા મોટા સાયકોલોજી હવે સમજે કે તમે દવાઓ ઉપરથી ઓપરેશન ગમે એટલા કર્યો તો એ દૂર નહીં થાય. એને ક્વોન્ટમ હિલિંગ કહે આ લોકો મોડર્ન સાયન્સમાં. ક્વોન્ટમ ફિઝિક્સ, ક્વોન્ટમ સાયન્સ અત્યારે મોડર્ન સાયન્સ લેટેસ્ટ હોય એને ક્વોન્ટમ સાયન્સ કહે અત્યારે. અને ક્વોન્ટમ સાયન્ટિસ્ટ અત્યારે સ્વીકારે જે વેદોની વાતો છે ને હવે આ બધા આપણા ઉપનિષદ જે કઈ ગયા એ આવે સ્વીકારે. બધું સ્વીકાર કરે. આ આપણા ધર્મની મહાનતા છે કે આજે વૈજ્ઞાનિક રીતે પણ એટલો જ સચોટ છે. આપણે કોઈ રોગી વાતો નથી કરતા મૂર્તિ ભગવાનને પૂજવાને રોગી. જે સિદ્ધાંત આપણે આપ્યા છે સૂક્ષ્મ ગહનમાં ગહન સિદ્ધાંતો ઉપનિષદોમાં છે આ બધું. અને મોટા એના વેસ્ટર્ન ફિઝિસિસ્ટ મેં સાંભળ્યું છે આઈન્સ્ટાઈનની જેવા એના ઉપનિષદોનો અભ્યાસ કરતા. એ કે હજી અમે તો પહોંચ્યા નથી એની પાસે જે એમાં છે તો હજી તો અમને તો સમજાણું નથી કઈ ખબર. આજના ક્વોન્ટમ સાયન્સમાં હમણાં મેં વાંચ્યું હતું જે એનો ફિઝિક્સ નો પ્રોફેસર કે 35 વાર મેં રિસર્ચ કરી આ પદાર્થ વિજ્ઞાન ઉપર. ત્યારે હવે મને જાય કે જેની હું રિસર્ચ કરું તો વસ્તુ છે નહીં. ત્યારે મને વેદાંતના શબ્દો યાદ આવે કે માયા છે કઈ છે જ શોધવા ગયા તો કઈ મેળવ્યું નહીં. એ પદાર્થ જ નથી. પેલા કહેતા કે પદાર્થ જ છે, ઉર્જા નથી. હવે બધા શીખાય કે પદાર્થ જેવું કઈ છે જ નહીં. કે ઓલો ધડાકો કર્યો તો આપણે અંદર કર્યો તો ને સ્વિટ્ઝરલેન્ડમાં જતો સ્વિટ્ઝરલેન્ડમાં ચાલે ત્યાં હજી હજારો વૈજ્ઞાનિક ખોજેલ્યો. આ સમજે જાય તો આ આટલા લગભગ 4 થી 5,000 વૈજ્ઞાનિકો જુદા જુદા દેશના આપણા ભારતના છે ઘણા. એને સન લેબોરેટરી કે જેનેવામાં છે 35 કિલોમીટરની ટનલ ભૂગોળમાં બનાવી. એમાં મોટા મોટા યંત્ર ગોઠવા, મોટા મોટા સાયન્ટિસ્ટો એ પાછા શું કે ગોડ પાર્ટિકલ શોધી. ગોડ પાર્ટિકલ પ્રોટેન છે ને આપણા દરેક આ જગતનું જે કઈ ફિઝિક્સમાં નિયમ છે આ આખું જગત બન્યું ને 3 પાર્ટિકલનું બન્યું. ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન. આ 3 કોઈ પણ તોડો આ જગતની કોઈ વસ્તુ તો મૂળમાં આ 3 વસ્તુ નીકળે. એ ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન છે ને એ કણ છે. એથી આગળ જાઓ તો કશું કણ ન દેતો પછી નિરાકાર આવે. અને નિરાકારમાં બુદ્ધિ કામ કરતી નથી. એટલે અટાણે બધા અટકા અહીંયા કણ સુધી તો પૂગ્યા આવે. હવે એ કણ કેમાંથી બહાર આવે? કોણ જેમાંથી બહાર આવે એ કોઈ બુદ્ધિ મગજનો વિસ્તાર નથી. અનુભવનો વિષય છે. અદ્વૈતમાં વ્યૂ છે. ત્યાં તો અદ્વૈત વહી ગયો, નિરાકાર આવી ગયો, નિર્ગુણ આવી ગયો, નિરંજન આવી ગયો. ન્યામ ભેજો બુદ્ધિનો બુદ્ધિ તો નામ રૂપ હોય ત્યાં સુધી બુદ્ધિ કામ કરે. દ્વૈત છે ત્યાં સુધી થાય બાકી ત્યાં સુધી થાય. આ વિજ્ઞાન અટાણે ખોજ કરી બુદ્ધિની જ ખોજ છે. બુદ્ધિ પહોંચે ત્યાં સુધી. પણ પછી જે એ ભગવાનને શોધવાની વાત કરે એ બુદ્ધિથી નહીં થાય. એ બુદ્ધિથી બહાર છે. એ કે પ્રોટોન ને તોડો ને એમાંથી બોઝોન પાર્ટિકલ. આ લોકો મોડર્ન સાયન્સ માં બધા શબ્દો છે. બોઝોન નામના વૈજ્ઞાનિક થઈ ગયા. એટલે બોઝોન પાર્ટિકલ ને એની તો કલ્પના કરી હતી પણ આ લોકો એને ખોજવાનો પ્રયાસ કરે કે ઈ પાર્ટિકલ છે. એને આ લોકો નામે ગોડ પાર્ટિકલ એટલે કે કણ એ બધા છે ને એ ભેગા થઈને જગત બન્યું. એટલે ભાઈ કણ એકલા એકલા કેવી રીતે જગત બનાવે? કોઈક સત્તા તો હોવી જોઈએ ને. એના વગરનું કેમ બને? મૂળભૂત સ્વીકારો પણ કોઈ શક્તિ છે, ચેતના છે. આ કણ પણ જ્યાંથી ઉપજે નિરાકાર એ શું છે? જગતનું કારણ એ છે. એને આજે આ લોકો યુનિફાઈડ ફીલ થિયરી નામ વૈજ્ઞાનિક રીતે જુદા જુદા નામ આપે. હવે તમે એને ભગવાન કહો કે આ વૈજ્ઞાનિક નામ આપો, મૂળ મુદ્દો તો એનો છે. તમે સ્વીકારવું પડે આપણે. આ બ્લેક હોલ ને બ્લેક એનર્જી બધું શું છે? ઈશ્વર છે, મહાકાળી ઈ છે. એ બ્લેક એનર્જી ને ડાર્ક એનર્જી બ્લેક હોલ ને ત્યાં બધા બ્રહ્માંડ આખા હમાઈ જાય એમાંથી પ્રગટ થાય. તો વિજ્ઞાન આ સુધી પહોંચ્યું છે પણ આની મર્યાદા છે. આપણે અભિમાન ના કરે. આપણે થોડીક બુદ્ધિ ભગવાન દીધી ને તો આપણે માની લે જીતી ગયા, પ્રકૃતિને જીતી લીધી, આમ કરી દીધું ને અહીં તો જરાક હળબલે ને તો આ બધા રમકડા જેવા આપણે તો બધું સામાન્ય. એટલે અંતે સ્વીકારવું પડે ભાઈ બહેનો. આપણે કે ભગવાન નથી ને આ નથી. ભગવાન કોઈ વસ્તુ નથી દેખાય ને. હાલો તમારે એટલી તો બુદ્ધિ આપી કે આ જગત આવડું હાલે એને કોણ સર્જનાર છે, કોણ હલાવનારો છે? આ અનંત કોટી બ્રહ્માંડો, એમાં અનંત કોટી આકાશ ગંગાઓ એ બધું વ્યવસ્થિત હાલી રહ્યું. કઈ સત્તાથી હાલી રહ્યું? કોઈ સત્તા તો હોય ને. આપણા શાસ્ત્રોનો સિદ્ધાંત છે કારણ વિના કાર્ય હોય જ નહીં. કારણ હોવું જ જોઈએ. એટલે આપણે એમ માનીએ કે આ કાર્ય જગત સામે દેખાય એનું કાર્ય કહેવાય. કોકે બનાવ્યું ને તો બનાવવા હોવો જોઈએ. આ આપણો પહેલો સિદ્ધાંત છે. એ માનીને આગળ વધવી શ્રદ્ધા કે એમાં હોવો જોઈએ. આ અમે આટલું બહાર દેખાય તો કોઈ પણ હોવું જોઈએ. પેલા ભણાવતા ને આપણા ઋષિમુનિ તો છોકરાને કે જાઓ વડલાનું ટેટો લઈ આવો, પછી કે એમાંથી બી કાઢો, પછી કે બી તોડો, પછી કે શું નીકળ્યું બી માં? તો કે બી માં તો ગુરુજી કઈ છે નહીં, એમાં તો કઈ નથી. કે તો કઈ નથી તો વડલો ક્યાંથી આવે છે? તો આ શ્રદ્ધા કે એમાં
વરલો આવે જ ઉગે છે તેમાં ભલે દેખાતો નથી, આપણી ઇન્દ્રિયોને તો કરતા હતા પશુ પક્ષી વધારે ઇન્દ્રિયો એને પાવરફુલ છે. હા. એટલે આપણે એમ ન માનીએ કે આ નજરે દેખાય તો જ માનીએ. આ આંખેની મર્યાદા છે, કાનની મર્યાદા છે, આપણી ઇન્દ્રિયોની મર્યાદા છે. તો આ બધું એમ માની ન લે, પણ એ ઊંડા ઉતરીને એનો અનુભવ કરી શકાય. આ યોગ વિદ્યા છે આપણી. મનને સ્થિર કરીને એકાગ્ર કરીને એ બધું સૂક્ષ્મ જગતમાં જઈને પોતાના સ્વરૂપને જાણી શકાય. બધું ત્યાં સુધી આનો સોલ્યુશન કોઈ નહીં આવે, સમાધાન. એટલે સમાધિ શબ્દ આપણે વાપર્યો. સમાધિ આ જ કે સમાધાન મળી ગયું, કે જાણવા જેવું ન રહ્યું, કરવા જેવું ન રહ્યું, પામવા જેવું ન રહ્યું, કોઈ પ્રશ્ન ન રહ્યો. હા, પ્રશ્ન જ ન રહે. જ્યારે પ્રશ્ન ન રહે ને ત્યારે એમ થાય કે ના ના હવે સમાધાન ને સમાધિ કીધી. સમાધાન આપણે કે મનનું સમાધાન થયું. તો આવું છે બસ. હા, તે જો ગુરુ સ્વામીજી જોરદાર સમજાવ્યા આપણે બધાને. હવે આમાંથી આપણે આ જેટલું આપણેથી થાય એટલું આપણે લેવાનું ને કરવાનું. બાકી તો હવે બધા હો પોતપોતાની રીતે જાણે જ. આમ તો કઈ એવું નથી કે નથી જાણતા કઈ. હા, ભગવાને બધાને થોડી થોડી સમજણ તો આપી. હા, તે એવું છે. કોઈ તો ઓછી હોય, કોઈ વધારે સમજણ તો આપી. તે હારું. અમને કઈક ગુરુ કૃપાથી થોડુંક સમજાણું તો અમે તમને કીધું આમાં કઈ ભૂલશું કોઈ તો માફ કરજો. સમજાણું કે થોડોક અનુભવી થયો અને થોડુંક આ મહાપુરુષોની કૃપા, સાધુ સંતોની અને ગુરુજનોની. તો મને જે કઈ સમજાણું ને જેવું કઈ મારે પ્રગટ થયા શબ્દો એ વ્યક્ત કર્યા. હવે આમાં અમારો તો ભાવ છે કે કોકને કામથી કંઈક ઉપયોગી થાય એવો અમારી શુભેચ્છા, મંગલ કામના. અને કઈ નકામા શબ્દો હોય તો મૂકી દેવા, કામનું એટલે એમાંથી લેવું ઉપયોગી હોય તો. બધાને સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ માપ્નુયા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. હરિઓમ હરિઓમ હરિઓમ.